शास्त्रे श्री कृष्ण अर्जुन संवादे भगवत प्राप्ति नाम अष्टम अध्याय श्री कृष्णार्पणमस्तु। हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम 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 हरे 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 हरे। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण माताजी, थैंक यू वेरी मच। बहुत सरस पठन थयुं श्लोकानु અને બહુ સરસ એના અનુવાદ પણ વાંચ્યા। રોશની માતાજી, થેન્ક યુ વેરી મચ। એકચ્યુઅલી ખબર નહીં કઈ મારા પાસે કંઈક મેસેજ હતો કે તમે વાંચી શકો છો એટલા માટે તમને અપ્રોચ કર્યા હતા। હા, એ પછી મેં કીધું એમને કે કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું લાગે છે। હા, પણ તમે સરસ વાંચો છો, ઉચ્ચાર તમારા ચોખ્ખા છે, તો તમે હજી એક પાછળથી જો લઈ શકો પાકું પાકું હો ને? હા ચોક્કસ, એકદમ। આજે ફર્સ્ટ ટાઈમ હતો એટલે કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો। સરસ, તમારા ઉચ્ચારો પરફેક્ટ છે એટલા માટે। અને જયશ્રી માતાજી બી પણ 14મા અધ્યાય પછી કંઈક બહાર જાય છે, રાઈટ? 14 તારીખથી કે શું છે માતાજી, હે ને? હું શનિવારથી જાઉં છું। યસ યસ। સો તમે આ વખતે એક અધ્યાય બીજો એક અનુવાદમાં લેજો માતાજી। હા ચોક્કસ ચોક્કસ પ્રભુજી। હરે કૃષ્ણ, થેન્ક યુ। આભાર તમારો પ્રભુજી। આભાર, બહુ બહુ આભાર, થેન્ક યુ વેરી મચ। અને ઘણા બધા લોકો શ્લોક સાંભળવા માટે આવે છે, એ જાણીને પણ ખૂબ આનંદ થાય છે। યસ, બહુ સરસ। યસ, હરે લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ। યસ, વેલુબા વાઘેલા પ્રભુ, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। યસ, થેન્ક યુ। સો આપણી પાસે અત્યારે નીલમ બેન માતાજી છે, દર્શક પ્રભુ, કિન્નરી માતાજી, ચિંતન પ્રભુ, સચી માતાજી, હરે કૃષ્ણ દર્શક પ્રભુ। હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ। યસ, પિંકેશ પ્રભુ, રાકેશ પ્રભુ, નિમિષા માતાજી, પાર્થ પ્રભુ, હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। યસ, તમને કોહોસ્ટ બનાવી દઉં છું સો ધેટ ઓકે। યસ, નિધિ માતાજી, જતીન પ્રભુ, અમિતા માતાજી, અલ્પિન પ્રભુ, આરતી માતાજી, પીનલ માતાજી અને રશ્મિ માયાની માતાજી, હરે કૃષ્ણ। યસ, હરે કૃષ્ણ। યસ, આજે 8મો અધ્યાય છે ભાઈ, બહુ हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण जतीन प्रभु, हरे कृष्ण। हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण सभी को। हरे कृष्ण। हरे कृष्ण। हरे हरे कृष्ण। कृष्ण, हरे कृष्ण। यस, थैंक यू। हरे कृष्ण। ओके, हमारी स्क्रीन देखा है पार्थ प्रभु? हाँ जी प्रभु जी, विजिबल। थैंक यू। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तां सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण।
આજે એક પોલ કરી લઈએ. વી હેવ સમ ટાઈમ. લેટ અસ હેવ સમ પોલ. ઓકે. ચેપ્ટર 1 અને 2 નો પોલ કર્યો હતો, રાઈટ પ્રભુ? હાજી પ્રભુ. 5th થી બાકી હશે આઈ થિંક. એકચ્યુઅલી ક્વિઝમાં પોલમાં નથી અત્યારે. એકચ્યુઅલી એટલા બધા ક્વેશ્ચન નથી બતાવતા. ફાઇન. સો આઈ થિંક વી નીડ ટુ ડ્રોપ ઇટ. બે જ ક્વેશ્ચન છે, બે જ ક્વેશ્ચનનો પોલ છે. શુડ વી ડુ ઇટ? કરી નાખીએ સર. કરી નાખીએ. પાંચમાના બે છે અને છઠ્ઠાના બે છે. હાજી. પહેલા પાંચમાનો લોન્ચ કરીએ આપણે. જી. ઓપન બુક છે, એટલે જેને પણ ખોલીને જોવો હોય શ્લોક એ જોઈ શકે છે. ઓકે, પાંચમા અધ્યાયનો લોન્ચ કર્યો છે. પાંચમા અધ્યાયના પોલમાં પહેલો પ્રશ્ન છે કે જે 18મો શ્લોક છે પાંચમા અધ્યાયનો, વિદ્યા વિનય સંપન્ને, બરાબર? એ શ્લોકમાં એક જે સંત છે અથવા તો એક સાધુ પુરુષ છે અથવા તો જે એક જ્ઞાતા છે, જેને ખરેખર નોલેજ છે, એ વ્યક્તિ જે છે એને કઈ કઈ વસ્તુઓનું જે છે વિઝન, એનું જે દ્રષ્ટિ હોય છે બધામાં સમાનતા જુએ છે, બરાબર? સો બ્રાહ્મણે કવિ હસ્તિની કરીને આવે છે, બરાબર ને? તો આમાંથી કયું છે એમાં એ સિલેક્ટ કરવાનું છે. પહેલો ઓપ્શન છે ગાય, ઘોડો, વેલ માછલી, વાંદરો, પોપટ અને બ્રાહ્મણ. પછી બીજું ઓપ્શન છે કાચબો, માછલી, મોર, સિંહ, શાર્ક અને રાક્ષસ. ત્રીજો ઓપ્શન છે બ્રાહ્મણ, ગાય, હાથી, કૂતરો અને ચાંડાલ. ચોથો ઓપ્શન છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો આ 4 ઓપ્શન છે. લોન્ચ પોલ દેખાય છે ને પ્રભુ? હાજી, દેખાઈ રહ્યો છે. ઓકે. પછી બીજો ક્વેશ્ચન છે એ 29મા શ્લોકનો છેલ્લો શ્લોક પાંચમા અધ્યાયનો, અને જેને આપણે પીસ ફોર્મ્યુલા કીધી હતી, રાઈટ? તો એનો છે કે એસ પર જે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. આ જે શ્લોક છે એના પ્રમાણે એનો મતલબ શું છે કે પહેલો છે કે બ્રહ્માના પણ શિક્ષક છે, અથવા તો યશોદા મૈયાને સુખ આપે છે, અથવા તો બધા જ જે યજ્ઞો અને તપસ્યાઓ છે એને ભોગવનારા છે, અને ચોથું છે કે અશ્વમેઘ યજ્ઞ કરવામાં એ એકદમ કાબિલ છે. ઓકે, સો યસ, તમે શરૂ કરી દીધું છે. આઈ હોપ. યસ, 1 2 3 only 30% participation as of now, so please do fast. Very good. બહુ સિમ્પલ છે, આમ તો બહુ એટલું કોમ્પ્લિકેટેડ નથી, રાઈટ? બે શ્લોકમાં તો બહુ વાર ન લાગે જાજી. ઓકે. ઓપન બુક છે પણ ઘણા બધા લોકો પાસે પુસ્તક નથી એવું લાગે છે. ઓહો, હા, બરાબર બરાબર. યસ, એટલા માટે લોકોને તકલીફ પડે, કાં તો વાર લાગે. યુ આર રાઈટ.
ખોલીને જોવાનું હોય છતાં પણ મને લાગે છે આના કારણે જ તકલીફ પડે, બુક ન હોય. અને કાલે તો ગીતા જયંતિ છે ગીતા જયંતિ છે. એટલે તમે વસાવી લ્યો જેને ના હોય. યસ. ઓહો, 16 જણાના મેસેજ છે, કાંઈ કામના નથી ને. હરે ના કૃષ્ણ, હરે પ્રભુ, કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, ચાલો સ્ટોપ કરી દઈએ આપણે પોલ. આઈ થિંક ઇનફ ટાઈમ વી હેવ સ્પેન્ટ ઓન ઇટ. હજી એક પોલ છે એટલા માટે we'll stop it. Where is the poll? હા, ઓકે. 70% પાર્ટિસિપેશન થયું છે. આઈ થિંક વી શુડ સ્ટોપ ઇટ. જી પ્રભુ. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓકે, લેટ્સ એન્ડ ધ પોલ એન્ડ અને શેર ધ રિઝલ્ટ. દેખાય છે રિઝલ્ટ? સો હાજી પ્રભુ. હા, બ્રાહ્મણે ગવી હસ્તીની. તમે શ્લોક ખોલ્યો હશે તો એમાં હશે. બ્રાહ્મણે એટલે બ્રાહ્મણ, ગવી એટલે ગાય, કાઉ, હસ્તીની એટલે એલિફન્ટ, રાઈટ. સુનીચે ને સ્વપાકે છે એટલે કૂતરો, અને સ્વપાકે એટલે કૂતરો ખાનારો, રાઈટ. સો એ રીતે આ ત્રીજો ઓપ્શન છે એ સાચો છે. 67% લોકોનો સાચો છે. સો હરી બોલ. બાકી લોકોએ જે સિલેક્ટ કર્યું છે ને, પહેલો ઓપ્શન 22% લોકોએ સિલેક્ટ કર્યો છે. તો એમાં ગાય એક સાચો શબ્દ છે અને બ્રાહ્મણ સાચો શબ્દ છે. એટલે એમને આમ તો આપણે આમાં માર્ક 0 જ રાખીએ છીએ, પણ મેં એવી પરીક્ષાઓ આપેલી છે ભગવદ્ ગીતાની, એમાં અડધો માર્ક મળે તમને, બરાબર. સો ગો હેડ વિથ ધેટ. અને લાસ્ટમાં પણ બ્રાહ્મણ આવે છે. અને સારી વાત છે કે જે ઓપ્શન છે કે જેમાં એકેય ઓપ્શન સાચો નથી, એમાં કોઈએ ક્લિક નથી કર્યું. જે ઓપ્શન નંબર 2 છે એમાં જેટલા બી પોઈન્ટ છે કે આમાં મેચ નથી થતા, તો એમાં કોઈએ નથી કર્યું. એટલે બધાને કંઈક થોડીક તો ભનક છે. સરસ, હરી બોલ. સેકન્ડ ક્વેશ્ચન કે ભોક્તારમ યજ્ઞ તપસામ જે છે એના મતલબથી શું છે? તો જે ઓપ્શન ત્રીજો જે છે, જે 56% લોકોએ જવાબ આપે છે કે બધા જ ભોક્તારમ યજ્ઞ તપસામ, એના શબ્દોમાંથી જ ખબર કે બધા યજ્ઞો ને બધી તપસ્યાઓને ભોગવનારા છે. એટલે એ ત્રીજો ઓપ્શન એનો સાચો છે, રાઈટ. So we'll stop sharing. So this is chapter 5. Chapter 6 નો પણ એક બે ક્વેશ્ચન નો શ્લોક છે, સોરી પોલ છે, એ લોન્ચ કર્યો છે. તમને સમજાવી દઉં ગુજરાતીમાં કે આપણું મન જે છે ક્યારે આપણું સૌથી સારું મિત્ર અને સૌથી ખરાબ શત્રુ બને છે. પહેલો ઓપ્શન છે કે જ્યારે આપણે સરસ કીર્તન સાંભળીએ ત્યારે આપણું મિત્ર થાય, અને જ્યારે બહુ સારું કીર્તન ના સાંભળીએ તો આપણો શત્રુ થાય. બીજો ઓપ્શન છે કે મન મોટા ભાગે આપણો મિત્ર છે, પણ આપણે જ્યારે ગુસ્સે થઈએ ને ત્યારે આપણો શત્રુ બની જાય. ત્રીજો ઓપ્શન છે કે જેણે પોતાનું મનને કંટ્રોલમાં કર્યું છે એનો એ સારામાં સારો મિત્ર છે, અને જે એને કંટ્રોલ નથી કરવું એનો એ દુશ્મન છે. ત્રીજો ઓપ્શન. ચોથો ઓપ્શન છે કે જે દાન આપવાની વાતો વિચારે છે એનું મન એનું મિત્ર છે, અને જે ચોરવાનું વિચારે છે એનું મન એનું શત્રુ છે. આ 4 ઓપ્શન છે. બીજો ક્વેશ્ચન છે કે અર્જુને અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ અર્જુનને કેવી લાગી? પહેલો ઓપ્શન છે કે ક્યારેક ક્યારેક ઈઝી પણ ક્યારેક ક્યારેક મુશ્કેલ છે. બીજો ઓપ્શન છે કે અર્જુનને વધારે નિશ્ચય થઈ ગયો કે હવે તો મારે જંગલમાં જઈને અષ્ટાંગ યોગ કરવો જોઈએ અને યુદ્ધ લડવું જોઈએ નહીં. ત્રીજો ઓપ્શન છે કે અર્જુને એમ લાગ્યું કે જ્ઞાન યોગ અને કર્મયોગ જે છે એના કરતાં પણ અષ્ટાંગ યોગ સરળ છે. અને ચોથો ઓપ્શન છે કે અષ્ટાંગ યોગ એ ટોટલી જેને કહેવાય ને કે બિનવ્યવહારુ છે, અવ્યવહારુ અને ન કરી શકાય એવો છે. તો આ 4 ઓપ્શન છે. ઓકે, સો વી આર કેટલા વાગ્યા છે? 7:58. તો વિલ નોટ ગીવ મચ ટાઈમ. આ તો ઇઝી છે પાછા, એટલે બધાને વિનંતી છે કે ફટાફટ એટેન્ડ કરી લે. 1 2 3 4 5. હરે કૃષ્ણ. નથી એટલો બધો અઘરો તો નથી, મે બી ઇંગ્લિશમાં છે પણ મેં સમજાવી દીધું એટલે એ પણ સરળ હોવું જોઈએ. ઓકે, વિલ સ્ટોપ ઇટ. પ્રભુજી, આમાં પેલી ક્વિઝ હતી એ જતી રહી છે. એટલે પોલ મતલબ જતું રહ્યું છે સ્ક્રીન પરથી પોલ. હા હા.
એવું તો તમારા નેટવર્કનું કંઈક ઇસ્યુ હશે, નહીં તો હવે રીલોન્ચ ના, નહીં કરી શકું, હા એટલે હું એને શેર કરી દઉં છું. હે, કશો વાંધો નહીં, ફરીથી આપણે કરશું માતાજી ક્યારેક. સો મન કોનો શત્રુ છે અને કોનો મિત્ર છે, તો જે એને કંટ્રોલ કરે એનો એ સારામાં સારો મિત્ર છે, બેસ્ટ ફ્રેન્ડ. અને જે એને કંટ્રોલ ન કરી શકે એનો મોટામાં મોટો શત્રુ છે મન. એટલે આપણે વાત થઈ હતી કે ભક્તિ વિનોદ ઠાકુર કહેતા ને કે રોજ સવારે ઉઠ્યા પછી મનને 100 જૂતા મારવાના અને રાત્રે સૂતી વખતે 100 ઝાડુ મારવાના. એટલે કંટ્રોલ કરશો તો આપણો ફ્રેન્ડ રહેશે, જો કંટ્રોલ નહીં કરીએ તો એ આપણો શત્રુ બની જશે, એનિમી બની જશે, રાઈટ. બીજો છે કે અર્જુનને અષ્ટાંગ યોગ કેવો લાગ્યો? યમ, નિયમ, આસન, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. પ્રત્યાહાર, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો જે છેલ્લો ઓપ્શન છે કે એને લાગ્યું કે આ બિલકુલ ઇમ્પ્રેક્ટિકલ છે, એટલે કે અવ્યવહારુ છે, કારણ કે એને પાળવો, એને ઇમ્પ્લિમેન્ટ કરવો મુશ્કેલ છે, રાઈટ. યમ એટલે એકાંત સ્થાનમાં વસ્તુ ત્યાંથી જ શરૂઆત થાય, એટલે સામાન્ય વ્યક્તિ માટે ઇટ ઇઝ કાઇન્ડ ઓફ ઇમ્પ્રેક્ટિકલ. તો એ જવાબ સાચો છે. સો પહેલામાં 80% લોકોએ સાચો જવાબ આપ્યો, બીજામાં 60% લોકોએ. સરસ, થેન્ક યુ વેરી મચ. આ સાથે આપણો પોલ આજનો સમાપ્ત થાય છે. આપણે પોલ કરતા રહેશું, એટલે જેને પણ ચાન્સ નથી મળ્યો એમને હું સોરી, કંઈક ઇન્ટ્રિકસી હોય એટલે હરિબોલ. ઘણા બધા લોકો લખે છે કે એમના બધા સાચા છે, એટલે બધા એકદમ અહીંયા એક્સપર્ટ આવી ગયા છે બધા. યસ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. સો મારી સ્ક્રીન દેખાય છે પાર્થ પ્રભુ? હાજી પ્રભુજી, વિઝિબલ. યસ. નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શીલા પ્રભુપાદ કી જય. 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ જેને કહેવાય છે, અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે, કારણ કે જીવનની મોટામાં મોટી પરીક્ષા, એક્ઝામ વિશે આપણને આ અધ્યાયમાં જાણવા મળે છે. આપણને એમ લાગે કે ક્યાં એક્ઝામ છે? ઠીક છે, કઠિનાઈ આવે છે જીવનમાં, દુઃખ આવે છે, પણ એક્ઝામ ક્યાં છે? રાઈટ. એવું પ્રભુપાદ કહે છે કે સાચી એક્ઝામ છે આખા જીવનમાં કેવું જીવે એની એક્ઝામ મૃત્યુ વખતે થાય, રાઈટ. એટલે આપણે ક્યારે મળશું આપણને ખબર નથી. પરીક્ષિત મહારાજને તો ખબર હતી 7 દિવસમાં એમને તક્ષક નાગનો દંશ લાગશે અને મૃત્યુ પામવાના છે. એ કહે છે પણ ખરા કે મને આનંદ છે કે મને ખબર છે કે હું 7 દિવસ તો જીવવાનો જ છું, નહીં તો આ પૃથ્વી ઉપર 7 મિનિટ કે 7 સેકન્ડ પણ આપણે જીવવાના છીએ કે નહીં એ તો ખબર જ નથી હોતી, રાઈટ. સો એ ખુશ હતા. આપણને નથી ખબર, કદાચ હું 5 મિનિટ પછી આ શરીરમાં મારો આત્મા રહેશે કે નહીં મને નથી ખબર. ઇટ કેન ગો ક્વિકલી, ઇમિડિયેટલી, રાઈટ. તો આ જે અધ્યાય છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. ગયા 7મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને જે શબ્દ વાપર્યા, અર્જુનજીએ એ શબ્દ પકડી લીધા. એકચ્યુઅલી જ્યારે આ ગીતા બોલવામાં આવી તો એને અધ્યાય બાય અધ્યાય નથી બોલવામાં આવી, રાઈટ. એ તો 2 વ્યક્તિ અથવા તો 2 જેને કહેવાય ને ભગવાન અને ભક્તો વચ્ચેનો સંવાદ હતો, એટલે એ કન્ટિન્યુઅસ જ બોલવામાં આવે. પછી મહાનુભાવોએ એને અલગ અલગ અધ્યાયમાં વહેંચ્યા, રાઈટ. તો છેલ્લે ભગવાન પ્રયાણ કાલે એક શબ્દ યુઝ કરે છે, અને અર્જુન જે છે આપણા માટે એ શબ્દ પકડી પાડે છે કે પ્રયાણ કાલે લેટ મી આસ્ક. બરાબર. તો 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ પરમ પ્રાપ્તિ એનું નામ, રાઈટ. શીલા પ્રભુપાદ કી જય. જગન્નાથજી બલદેવજી સુભદ્રા. આ ફોટો ક્યાંનો છે ખબર છે કોઈને? હરિબોલ. આ ફોટો દેખાય છે ક્યાંનો છે? હરે કૃષ્ણ, જગન્નાથ મંદિર, જગન્નાથપુરી. હરિબોલ, હરિબોલ. બહુ સરસ. કોણે જવાબ આપ્યો? પરેશ પ્રભુ છે? જી હા, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ, હરે યસ, વેલકમ પરેશ પ્રભુ. બીના માતાજી વેલકમ. યસ. નિર્મલા માતાજીએ પણ જવાબ આપ્યો લાગે છે. નાઇસ. જગન્નાથપુરીનું મંદિર છે. ત્યાં આગળ આપણે આગળ ફોટામાં જોયું એમ એને શ્રી મંદિર કહેવાય છે. એ જગન્નાથજી અહીંયા બિરાજે છે, ભગવાનનું સ્વરૂપ છે.
અને ચૈતન્ય મહાપ્રભુએ ઘણા વર્ષો જગન્નાથપુરીમાં કાઢ્યા હતા. એકચ્યુઅલી તો એ વૃંદાવન જવાના હતા, પણ એમની માતાનો ખૂબ અનુગ્રહ હતો કે વૃંદાવન બહુ દૂર પડી જાય, તું પુરીમાં રહે તો મને તારા સમાચાર મળતા રહે. એટલે પ્રભુએ પુરીમાં રહેવાનું નક્કી કર્યું. રાઈટ. સો સરસ, ત્યાં આગળ જાઓ તો જગ્યા છે, સરસ સ્થાન છે બધા જોવાના. ઓકે. અર્જુન વાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. ગયા અધ્યાયમાં જે ભગવાન શબ્દો બોલ્યા અર્જુને પકડ્યા છે, અને એ શબ્દો બોલીને અર્જુન ભગવાનને 8 પ્રશ્નો પૂછે છે. પહેલા 2 જે શ્લોક છે એમાં અધિયજ્ઞ કથમ કો અત્ર દેહેસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભી. તો આ 8 પ્રશ્નોના જવાબમાંથી તમે જુઓ, સારો શિક્ષક હોય કેવી રીતે જવાબ આપે છે. ભગવાન જે છે બેસ્ટ ગુરુ છે, રાઈટ, ગુરુઓના ગુરુ. અર્જુને 8 પ્રશ્નો પૂછ્યા, એમાંથી 7ના જવાબ ભગવાન 2 શ્લોકમાં આપી દે છે, 3જા અને 4થા શ્લોકમાં. અને 8મો પ્રશ્ન જે છે પ્રયાણ કાલે, એનો જવાબ આપવા માટે ભગવાન આખો અધ્યાય લે છે. બાકીના બધા જ શ્લોકો ડેડિકેટેડ છે પ્રયાણ કાલે, એનું સાયન્સ સમજાવવા માટે, એની આર્ટ સમજાવવા માટે. રાઈટ. સો ભગવાન જે અર્જુનના પ્રશ્નો છે એના જવાબ આપે છે. પ્રશ્ન શું છે કે હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, ભૌતિક જગત શું છે, દેવો શું છે, કૃપા કરી મને બધું સમજાવો. યજ્ઞના સ્વામી કોણ છે, શરીરમાં કેમ રહે છે, અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છેલ્લો પ્રશ્ન, ભક્તિ સેવામાં રોકાયેલા લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકે. પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયો અસી નિયતાત્મભી. નિયતાત્મભી એટલે જે તમારી સેવામાં પ્રવાયેલા છે. જ્ઞેયોસી એટલે તમને કેવી રીતે જાણી શકે. કથમ કહો, પ્રયાણ કાલે, મૃત્યુ સમય કેવી રીતે જાણી શકે. આપણા બધા જ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ. ભગવાન વાચ અક્ષરમ બ્રહ્મ પરમમ સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે ભૂત ભાવાત ભાવાત કરો ભૂત ભાવોદ્ભવ કરો વિસર્ગ કર્મ સંગીત. અવિનાશી દિવ્યજીને બ્રહ્મ કહે છે, તેના સ્વભાવને આધ્યાત્મ કહે છે. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. તો ભગવાન જે છે એ એક એક શબ્દમાં જવાબ આપી દે છે. અધિભૂતમ ક્ષરો ભાવ પુરુષશ્ચાદિદૈવતમ અધિયજ્ઞોહમ એ વાત્ર દેહે દેહભૃતાંબર. કે દેહધારીઓમાં શ્રેષ્ઠ કહીને અર્જુનને બોલાવે છે. રાઈટ. અને કહે છે કે નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ જે છે અધિભૂત કહેવાય છે, અને સૂર્ય ચંદ્ર જેવા દેવોનો તેમાં સમાવેશ થાય છે. તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. અને પ્રત્યેક દેહધારીઓના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ કહેવાનું છું. હવે ભગવાન જે છે એ સાચું એમનું નોલેજ શરૂઆત કરે છે. જો આ શ્લોક જે છે એ જડી લેવા જેવો શ્લોક છે, આપણા મેમરીમાં જડાઈ જવો જોઈએ. કેમ જડાઈ જવો જોઈએ? તો આ શ્લોક વારે વારે યાદ કરવાથી મને યાદ આવે કે મારે કેવું જીવવું જોઈએ. રાઈટ. અને શું કામ એવું જીવવું જોઈએ. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યપ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. આમાં લેશ માત્ર સંદેહ નથી. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ. આપણે એવું વિચારવાનું કે જસ્ટ ઇમેજિન કરીએ, આપણે ભલે આપણે એમ ઈચ્છીએ કે હજી ઘણા બધા વર્ષો હું જીવવાનો છું, દેટ્સ ઓલ રાઈટ. રાઈટ. પણ એવું વિચારીએ કે જસ્ટ નાઉ મારું મૃત્યુ થવાનું હોય. રાઈટ. તો શું કામ મારે કરવું જોઈએ? 1000 કામ યાદ આવે. આમ લિસ્ટ કરવા બેસો તો કે આ કામ કરવાનું છે, પેલું કૌટુંબિક કામ છે, સામાજિક કામ છે, આર્થિક કામ છે, ઘણા બધા કામ છે, બધા આપણને યાદ આવે. રાઈટ. પણ ભગવાન જે કહે છે એના ઉપરથી ખબર પડે કે આ બધું ન કરવું જોઈએ. શું કરવું જોઈએ? અંતકાલે ચ મામ એવ. બરાબર. સ્મરણ મુક્ત્વા કલેવરમ. ચ મામ એવ, કેવળ મારું. સ્મરણ એટલે વિચાર કરતા કરતા. મુક્ત્વા કલેવરમ. કલેવર એટલે આપણી આ કાયા, શરીર, એને આપણે છોડીએ. ય પ્રયાતિ સમદ્ભાવમ, તે મારી પ્રકૃતિને પામે છે. યાતિ નાસ્ત્યત્ર સંશય.
એનો સંશય જ નથી કે જો મને સ્મરણ કરતા કરતા શરીર છોડે તો એ મને પામે છે, મારી પ્રકૃતિને પામે છે, એમાં કોઈ જ સંશય નથી. આ ભગવાનનું જેને કહેવાય ને કે ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે. તો અંતકાળે શું કરવું જોઈએ? કદાચ ખબર પડી કે હવે કંઈક એવો સમય આવ્યો કે આ શરીર કદાચ છૂટી જશે એવું લાગે છે, રાઈટ? તો શું કરવું જોઈએ? કે બેંક બેલેન્સ ને બધું જોઈ લેવું જોઈએ, કાગળિયા છે કે નહીં સારા? એક સરસ વાર્તા આવે છે ને કે બહુ જ ધનિક વ્યક્તિ હતા, એ મરવા પડ્યા હતા અને એટલે બહુ જૂનો સમય છે. તો એના છોકરાઓ આવે છે જોડે, પણ કંઈ બોલી નથી શકતા, એટલે ગમે તેમ કરીને બોલાવે છે. તો કહે છે કે સામે પેલો કોડિયામાં દીવો છે ને એ વાટ જરા નીચી કરો, કે તેલ જરા વધારે ફાસ્ટ બળે છે. આખી જિંદગી જે વિચાર્યું હોય એ જ યાદ આવે. પણ ના, જો મને ખબર હોય, ખબર પડે કે જરા બી ભનક આવે કે કદાચ જીવ છૂટી શકે છે, તો શું કરવું જોઈએ? ભગવાન કહે છે મને યાદ કરતા કરતા મરવું જોઈએ, સો ધેટ આપણે એમને પામી શકીએ. સરસ ઉદાહરણ છે અહીંયા આગળ ભીષ્મ પિતામહનું ઉદાહરણ છે. ભીષ્મ પિતામહ જયારે મર્યા, જયારે એમને બાણોથી છિન્ન ભિન્ન થઈ ગયું એમનું શરીર, ત્યારે એમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. તો એમને સમય નક્કી કર્યો કે હું ઉત્તરાયણમાં સૂર્ય આવે ત્યારે હું જઈશ, રાઈટ? અને એ ત્યાં આગળ યુદ્ધભૂમિ પર એમને ત્યાં આગળ એ રહે છે. અને અર્જુન જે છે, અર્જુન આવે છે એની પાસે, અને દુર્યોધન આવે છે. એટલે પિતામહ કહે છે મારે બે કામ છે, એક તો મારું માથું છે ને એને નીચે મૂકવા માટે કશું નથી, એટલે કંઈક નીચે મૂકવા માટે લાવો, અને બીજું મને તરસ લાગી છે. તો દુર્યોધન જે છે તાલી વગાડે છે અને એના સેવકને કહે છે કે માથા નીચે મૂકવા કંઈક લઈ આવો અને પાણીનો કળશિયો લઈ આવો, રાઈટ? અર્જુન જે છે ભીષ્મ પિતામહ માથું લાવે છે, અર્જુનની સામે જુએ છે. અર્જુન પ્રણામ કરી અને તીર એવા છોડે છે, બે તીર, કે અહીંયા આગળ એમને ટેકો દેવા માટે સરસ થઈ જાય છે. અને જમીનમાં તીર છોડે છે તો ગંગા મૈયા ત્યાંથી નીકળીને એમની તરસ બુજાવે છે. સો જે ભક્ત હોય છે, ભક્ત એટલે ભીષ્મ પિતામહ પોતે ભક્ત હતા, રાઈટ? તો એના મૃત્યુ વખતની અવસ્થા કેમ આટલી, એને બધી વ્યવસ્થા કર્યા પછી, ભલે તીરથી છિન્ન ભિન્ન થયું શરીર, પણ ભગવાન જે છે એ એના માટે બધી વ્યવસ્થા કરી રાખે છે. ગંગાજળનું પાણી આવી ગયું, અને અર્જુન પોતે ભગવાનના આનંદને ભક્ત છે. એવા ભક્તનો મૃત્યુ વખતે સાથ મળવો એ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને ન કેવલ ભક્તની સાથે ભગવાન પણ આવેલા છે, રાઈટ? શ્રી કૃષ્ણજી પોતે પણ ત્યાં આવેલા છે. અને એ જે કહે છે કે 18 દિવસનું યુદ્ધ જયારે પૂરું થાય છે પછી ભગવાનને હાથમાં હાથ લઈને, આપણે વાત થઈ હતી, અને સરસ ભગવાનની સ્તુતિ કરીને અને પછી પોતાનો દેહ છોડે છે. એટલે આખી જિંદગી એમને ભગવાનને યાદ કર્યા છે, એટલે મૃત્યુ વખતે પણ ભગવાન એમની સામે રહ્યા છે, રાઈટ? અને ભગવાનને પામ્યા છે મૃત્યુ પછી. તો એવું આ એક જેને કહેવાય આદર્શ મૃત્યુ માનવું, એ કે ભગવાનના હાથમાં હાથ પકડીને એમને દેહ છોડ્યો. તો આપણે એમને એકચ્યુઅલી જે 9 મહાજન છે એમાં પણ ભીષ્મ પિતામહનું નામ છે, રાઈટ? સો આપણે આવી વ્યક્તિને વારંવાર યાદ કરીએ, પ્રણામ કરીએ, રાઈટ? ગઈકાલે પણ આપણે 7મા અધ્યાયના શરૂઆતમાં એક મહાન ભક્તની વાત કરી હતી. કોની વાત કરી હતી? હરે કૃષ્ણ. કોણ કહેશે? એક મહાન ભક્તની વાત થઈ હતી શરૂઆતના પહેલા શ્લોકમાં. 1 2 3 ધ્રુવ 4 5. ધ્રુવ પહેલા શ્લોકમાં નહીં, હો. હરે કૃષ્ણ. પહેલા શ્લોકમાં ધ્રુવ મહારાજ નહીં, પાછળથી આપણે આખી વાત કરી હતી, બરાબર છે? ધેટ્સ રાઈટ આન્સર. બટ ફર્સ્ટ શ્લોકમાં આપણે ઇમ્પોર્ટન્ટ આપ્યું હતું કે ભગવાન શા માટે આ ભક્તથી આ જે 6 અધ્યાય જે છે ભક્તિ યોગના એની શરૂઆત કરે છે, કારણ કે બહુ મોટા ભક્ત છે. હરે કૃષ્ણ 1, હરે કૃષ્ણ 2, હરે કૃષ્ણ 3, હરે કૃષ્ણ 4, હરે કૃષ્ણ 5. અર્જુન. હરે કૃષ્ણ. ઓકે, કોઈ નથી આપતું તો પછી હું જવાબ આપી દઉં છું. કુંતી માતા. હરી બોલ. કોણે જવાબ આપ્યો? કુંતી માતા, કિંજલ માતાજી. હરી બોલ. પરફેક્ટ. હરી બોલ, બહુ સરસ. તો પૃથા ના પુત્ર એટલે પાર્થ કહીને સંબોધે છે, બરાબર? અને શું કામ એવું કહે છે કે કુંતી માતા જે છે એ ભગવાનના એક જેને કહેવાય ને બહુ જ એક્ઝોલ્ટેડ ડિવોટી, એટલે બહુ જ મોટા ભગવાનના ભક્ત છે. અને આપણે એ પણ વાત થઈ હતી કેવી ભગવાનને પ્રાર્થના કરે છે, બીકોઝ શી વોન્ટ્સ ટુ રિમેમ્બર. એમને એવું છે કે મારે ભગવાન વારે ઘડીએ યાદ આવવા જોઈએ,
મારી હારે રહેવા જોઈએ. એટલા માટે બધા જ દુઃખો માંગે છે. લાવો મને બધા પેલા દુઃખ પાછા આપી દો, મુશ્કેલીઓ પાછી આપી દો, અડચણો પાછી આપી દો, મને ગરીબી પાછી આપી દો. કારણ કે એ વખતે તમે મારી સાથે હતા, કારણ કે હું તમને યાદ કરી શકતી હતી. નમો કમલ ના ભાય નમ પંકજ ના ભાય નમ પંકજ માલિને નમ પંકજ નેત્રાય નમ પંકજ આંગ્રે. અદ્ભુત સ્તુતિ કરે છે. કુંતી મહારાણીની સ્તુતિના એક શ્લોક યાદ રાખવા લાયક. ઘણા બધા લોકો જે છે એમને કંઠસ્થ નામનિષ્ઠા પ્રભુ છે, કંઠસ્થ. આટલી નાની બુક આવે, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી અથવા કુંતી મહારાણીની પ્રાર્થનાઓ. એમનો પર્પસ શું કે મારે જીવનની ક્ષણે ક્ષણે મને કૃષ્ણ યાદ આવે, રાઈટ? અને તો મૃત્યુ વખતે જે છે કૃષ્ણ આવે. ભગવાને આગળ કીધું અંતકાલે છે મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. ભગવાન આગળ એને પહેલા તો એવું કીધું મરે ત્યારે કેવી રીતે મરે તો મને પામે. હવે આગળ કહેશે કે એવું મરવાનું કેવી રીતે બને, રાઈટ? પણ હું જસ્ટ એને એડવાન્સમાં એટલા માટે કીધું કે જસ્ટ 7મા અધ્યાયના પહેલા શ્લોક સાથે આને કનેક્ટ કરવા માંગતા હતા કે જીવનભર એની પ્રેક્ટિસ જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? આગળ આવશે, લેટેસ્ટ. યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજત્યંતે કલેવરમ તમ તમ એવૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. મનુષ્ય શરીરનો ત્યાગ કરતી વખતે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. કૌંતેય, અહીંયા આગળ શબ્દ વાપર્યો છે. ફરીથી કુંતી માતાને યાદ કર્યા છે. કૌંતેય, ત્યાં આગળ પાર્થ કીધો હતો, પૃથાનો પુત્ર. અહીંયા કૌંતેય કીધો છે. ભગવાન ભક્તને કેટલી વાર યાદ કરે છે. અહીંયા કઈ કુંતી માતા છે? કુંતી માતા યાદ આવે એવો કઈ સીન છે? 18 અક્ષોની સેના ઊભી છે, લોકો એકબીજાના પ્રાણ લેવા માટે તત્પર છે. એક સેકન્ડ ગણાય છે એમ કે ક્યારે યુદ્ધ ચાલુ થાય ને ક્યારે હણી નાખીએ અથવા તો હણાઈ જઈએ, રાઈટ? ત્યક્ત જીવિતા શબ્દ દુર્યોધને વાપર્યો છે. લોકો ઘણા બધા લોકો પોતાના પ્રાણ ત્યજવા તૈયાર છે એવું કહે છે. તો આવા સીનમાં પણ તમને યાદ આવે કોઈ, એનો મતલબ શું કે તમારા હૃદયમાં બહુ ઊંડે સુધી એ વ્યક્તિ ચડાયેલી છે. અને આ તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ યાદ કરે છે, રાઈટ? તમે વિચારો, કૌંતેય, કૌંતેય કહીને શું કહેવા માંગે છે કે તું કુંતીનો પુત્ર છે. અને ભગવાન પોતે કુંતી માતાને યાદ કરે છે. આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે આર્ત લોકો, આર્ત એટલે દુઃખી લોકો જયારે ભગવાનને પોકારે, એમાં એક નામ આપણે આવ્યું હતું દ્રૌપદીજીનું, રાઈટ? અને ભગવાનને ગોવિંદા ગોવિંદા એવું કરીને બોલાવે છે. અને ભગવાન કહે છે કે હું એનો શાશ્વત રીતે હું એનો ઋણી બની ગયો. જેવી રીતે એણે મારું નામ લીધું જેટલા આર્ધ સ્વરે, એનાથી હું એનો ઋણી બની ગયો હંમેશા માટે. તો એવી રીતે અહીંયા આગળ પણ કૌંતેય કહે છે. એટલે એ પણ એક મહાન જેને કહેવાય કે ભગવાનના ભક્ત હતા. અને ભગવાન જે છે આ એક બીજું ડિસિઝન આપે છે. પહેલું ડિસિઝન શું આપ્યું કે જો મારું સ્મરણ કરે તો મને પામે, બરાબર? એ પહેલું ડિસિઝન હતું 8.5માં. 8.6માં બીજું ડિસિઝન અથવા તો બીજો એક સિક્રેટ જે છે એ ડિસ્ક્લોઝ કર્યો. જો મારું સ્મરણ નહીં કરે તો બીજું જે કંઈ પણ સ્મરણ કરશે ને એ ચોક્કસ એને પામશે, નિશ્ચિતપણે પામશે. જો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એમ કહી શકાય. પહેલા ભગવાને કીધું મને યાદ કરશે તો મને પામશે, એટલે આપણે એ સમજ્યા. પણ હવે હું એમને યાદ નહીં કરું તો બીજું તો યાદ કરવા લાયક કેટલું છે મારી પાસે, રાઈટ? ક્રિકેટનો સ્કોર યાદ કરવા લાયક છે મારી પાસે, કોરોનાની ડેઇલી સ્ટેટિસ્ટિક્સ છે યાદ કરવા માટે, રાઈટ? મારા માટે મારા સમાજમાં શું બને છે, નવી નવી ઘટનાઓ એ છે. મારા કુટુંબમાં શું બન્યું એ છે. મારા જીવનના ઇન્દ્રિય તૃપ્તિના વિવિધ પ્રસંગો છે મારા મનમાં. બીજું ઘણું બધું યાદ આવી શકે. અને પ્રોબ્લેમ શું છે, જો એવું યાદ આવી જાય તો એ જ ભાવને હું પામું. મૃત્યુ સમયે એમ યાદ આવ્યું કે હું બહુ જ સરસ રીતે તરી શકું છું, રાઈટ? આઈ એમ વેરી ગુડ સ્વિમર. મે બી ફૂલ ચાન્સ કે માછલી બની ગઈ, રાઈટ? સદા તદ્ભાવ ભાવિત તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. આપણે આ દાખલો જોયો હતો. આ કોનો ફોટો છે અને આ કયો દાખલો છે? હું કહું પ્રભુજી? આવ્યા છે તમે એમને? મહારાજ ભરતનો. હા બોલો, એક જ મિનિટ. જડ ભરત. હા, જડ ભરત અને ભરત મહારાજ. યસ. મનીષા માતાજી, શોભા માતાજીએ તો જવાબ આપી દીધો. તમે ટૂંકમાં વર્ણવી દો તો શું ઘટના છે?
મહારાજ ભરત હોય છે પોતાનું રાજપાટ છોડી અને વનમાં નીકળી પડે છે આના માટે વાનપ્રસ્થાન સમય, અને પછી વનમાં એમને એ સંન્યાસ ગ્રહણ કરી દીધા પછી આ વખતે એમનું છે ને હરણમાં મતલબ હરણમાં એમનું મન લાગી જાય છે, એટલે બીજા જન્મે એમને પછી હરણનો અવતાર મળે છે. પણ એ જ જન્મની અંદર એમને યાદ હોય છે હરણના અવતારમાં કે હું આગળ બી મનુષ્ય હતો ને મેં આ મારા કર્મો ભગવાનને યાદ કરેલા ને કરેલા. અને એ પછી એમનો પશુનું શરીર એટલે હરણનું શરીર જ્યારે ત્યાગ કરે છે ત્યારે જળભરત ત્રીજા અવતારમાં એ જળભરત મનુષ્યનો અવતાર ધારણ કરે છે, ત્યારે તેમને યાદ આવે છે કે આગલા પૂર્વ જન્મમાં મારું હરણનું શરીર હતું, એટલે જળભરત તો જ્યારે મનુષ્ય અવતાર ધારણ કરે છે ત્યારે કોઈની સાથે બોલતા નથી કે કશું જ નથી કરતા, કે હું બોલીશ બી નહીં ને કશું કરીશ નહીં, એટલે એમ પોતાને જાતને એમ કે ભગવાનમાં એકાગ્ર કરે છે. સરસ. યસ, થેન્ક યુ. હરી બોલ માતાજી. ઓલમોસ્ટ હવે ટુ ધ પોઈન્ટ વાર્તા કીધી. પરફેક્ટ, સાચી વાત છે. એટલે પણ એક ફાયદો થયો એમને, પહેલા જન્મમાં ભલે હરણમાં આસક્તિ હતી અને હરણ બન્યા, પણ ભગવાને એક વસ્તુ કરી હતી કે એમને સ્મૃતિ આપી હતી કે ગયા જન્મમાં હું રાજા હતો અને હું ખાલી હરણના આસક્તિના કારણે આ જન્મમાં હરણ બન્યો છું, એટલે હવે મારે સાચવવું પડશે. એટલે તીર્થ સ્થાનમાં જઈ બ્રાહ્મણોના ભગવાનના ભક્તોના જે પ્રસાદ જે છે ઉચ્છિષ્ટ છે એને ખાઈને જીવે છે, અને પછી બીજા જન્મમાં એ જળભરત બને છે, રાઈટ. અને ત્યારે પણ એમને યાદ હોય છે, અને જેવી રીતે માતાજી કીધું કે કશું જ બોલતા નથી, ચાલતા નથી, એટલે એવી રીતે એ મેન્ટેન કરે છે, રાઈટ. અને પછી એમનો જેને કહેવાય કે સારથી મોક્ષ થાય છે. તો હવે ભગવાન કહે છે તો શું કરવું જોઈએ? 2 શ્લોકમાં કીધું, 5મા અને 6માં કીધું કે 5માં એવું કીધું કે મરતી વખતે મને યાદ કરે તો મને પામે, 6માં એવું કીધું કે અથવા જે કંઈ પણ બીજા કશાને યાદ કરે તો એને પામે, કારણ કે મરતી વખતનો ટાઈમ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવાન હવે એને સોલ્યુશન આપે છે. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુધ્ય ચ મય્ય અર્પિત મનો બુદ્ધિ મામે વૈશ્યસી સંશય. જુઓ, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે સમજવાનો. આપણને લાગે કે બહુ સિમ્પલ છે, પણ એના આપણે જ્યારે બ્રેક કરીએ, કટકા કરીએ ને તો આપણને સારું સમજવાનું. તસ્માત સર્વેષુ કાલેષુ. તસ્માત એટલે માટે, સર્વેષુ કાલેષુ એટલે હંમેશા માટે, બરાબર. કાલેષુ એટલે સમય, અને સર્વેષુ એટલે દરેક સમય માટે, દરેક સમયે મામ અનુસ્મર. જો અર્જુનને છોડ્યો નથી, આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે તારે છોડી નથી દેવાનું બધું. મામ અનુસ્મર એટલે પહેલા મને યાદ કર, અને યુદ્ધ છે, યુદ્ધ કર, છોડીને નથી જવાનું, બરાબર. એવું નથી કે ભાઈ મરતી વખતે ભગવાનને યાદ કરવાના છે તો બધું છોડી દઉં, લાય અત્યારથી હું બધું છોડી ફાડી મારી જવાબદારીઓને ફેંકી દઈ અને હું ભગવાનમાં લાગી પડું. ના, that is not acceptable. ભગવાને કીધું છે યુદ્ધ છે, યુદ્ધ તો કરવાનું જ છે. એટલે આપણા જીવનમાં જે કંઈ પણ જવાબદારી આપી હોય, વિદ્યાર્થી હોઈએ તો ભણવાની જવાબદારી, બરાબર, અને કમાતા હોઈએ, ગૃહસ્થ હોઈએ તો કમાવાની જવાબદારી, ગૃહિણી હોય તો એને પણ ઘણીવાર કમાવાની વધતા ઘરની જવાબદારી, બરાબર. દરેકને કાંઈક ને કાંઈક જવાબદારી હોય. તો યુદ્ધ તો કરવાનું જ છે, પણ કેવી રીતે યુદ્ધ કરવાનું છે, એની પાછળની ભાવના શું રાખવાની છે એ ભગવાન બતાવે છે. જે કામ છે એમાં કોઈ ફેર નથી કરવાનો, નોટ અ સિંગલ ચેન્જ. તમારું ખાવાનું બનાવવાનું કામ છે, ખાવાનું બનાવવાનું જ છે. તમારું બિઝનેસ કરવાનું કામ છે, બિઝનેસ કરવાનું જ છે, રાઈટ. પણ મામ અનુસ્મર, મને યાદ કરીને યુદ્ધ કર. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. મામ અનુસ્મર યુદ્ધ છે, એટલે યાદ કરવાના છે ભગવાનને. મય્ય અર્પિત મનોબુદ્ધિ, તારી મન અને બુદ્ધિને મને અર્પણ કર, અને એવી રીતે તું મને નિશ્ચિતપણે પ્રાપ્ત કરીશ. અસંશય, ફરીથી અસંશય શબ્દનો ઉપયોગ કર્યો. મામ એ વૈશ્યસી અસંશય, એટલે બિલકુલ ડાઉટ જ નથી. આપણે એમ કહીએ ને કે નો ડાઉટ, કાંઈ જ ડાઉટ નથી, કાંઈ સંશય નથી. ચોક્કસ મને પ્રાપ્ત કરીશ. લડવાનું છે. પહેલી વાત, એ જે પરિસ્થિતિ આવી છે એમાં જે કામ આપ્યું છે મને, એ કામ સરસ રીતે કરવાનું છે, રાઈટ. બીજી વાત કે કામ કરતા કરતા અનુસ્મરણ એટલે ભગવાનને યાદ કરવાનું. આપણે કહીએ ને સ્મરણ, સ્મરણમાંથી અનુસ્મરણ એટલે અનુસ્મર કહે છે. અને મય્ય અર્પિત, મય્ય એટલે મને, અર્પિત એટલે આપી દે, બરાબર. અર્પણ કરવાનું કે ને એમાંથી અર્પિત, અર્પિતમાંથી અર્પણ કરવાનું. અર્પિત શું શું આપવાનું ભગવાનને? 2 વસ્તુ આપવાની, મન અને બુદ્ધિ. આપણી મન જે છે એ મનમાં આપણે કૃષ્ણજીને
જેને કહેવાય ને કે વિરાજ કરવાના, ભગવાનને બિરાજવાના, એના માટેના જાત જાતના પ્રયત્નો હોય. રાઈટ, સવારે જતા પહેલા આપણે ઘણા બધાને કહીએ છીએ અને ઘણા બધા આપણા માંથી ઘણા બધા લોકો મંગલ આરતી પણ એટેન્ડ કરે છે અને ઉઠે છે વહેલા. તો આમ આપણે સમાજનું અથવા તો આપણું જે કામ હોય એ આપણી ઉપર ચડી આવે એ પહેલાનો થોડો સમય આપણે ભગવાન માટે કાઢી લઈએ. રાઈટ, 24 કલાકનો સમય છે, તો એમાંથી 10% સમય જો આપણે કાઢીએ તો 2.4 અવર્સ થાય. તો એ 2.5 કે 2.5 કલાકનો સમય જે કંઈ પણ છે એટલો જો આપણે કાઢી લઈએ, 10% ખાલી, તો એટલીસ્ટ એ જે 10% સમય કાઢ્યો હોય એના કારણે બાકીના 90% સમયમાં આપણી મનમાં યાદ રહેતું હોય કે મેં જ્યારે સ્ટાર્ટ કરી આ ઇનિંગની, આપણો દરેક દિવસ એક નવી ઇનિંગ છે. રાઈટ, તો સ્ટાર્ટિંગમાં મેં 10% ટાઈમ મેં ભગવાનના માટે સ્પેર કર્યો છે એવું મને યાદ રહે, અને કાલે હજી 10% કરવાનો છે, એટલે એક મોટિવેશન છે. રાઈટ, આજનો દિવસ કેવો સરસ કર્યો. રાઈટ, સવારના વહેલા ઉઠીને મેં પહેલા બીજી કોઈ જવાબદારીઓ પેલા વોટ્સએપના મેસેજીસ કે બધું આવે એ પહેલા જ મેં તો મારું સરસ જેને કહેવાય ને કે કામ કરી લીધું. અથવા તો ગૃહિણી હોય તો સવારના ઉઠીને કેટલું કામ હોય. રાઈટ, એ બધું કામ હોય એ પહેલા મેં ભગવાનનું માટે ટાઈમ કાઢી લીધો, મેં ભગવાનનું નામ લઈ લીધું. રાઈટ, તો એથી મારું મન છે ને એમાં જાય. બહુ સરળ રસ્તો છે. આમ થોડું ઊંઘવાનું શિયાળો પણ ચાલે છે, એટલે ડિફિકલ્ટ પડે, પણ ઇનફેક્ટ તમે કોઈ પણ ટાઈમે ઉઠતા હો તો પહેલાનો સમય જે થોડો ટાઈમ છે એ એમને કાઢો, એનાથી એ રહે. પછી બીજું, જ્યારે ઇન્ટરવલ પડે, ત્યારે પણ વચ્ચે ગેપ પડે, ત્યારે થોડું ભગવદ્ ગીતાનું વાંચન, એનો શ્લોક અથવા તો કંઈક સાંભળવાનું એ કરી શકાય. રાઈટ, અને સૂતા પહેલા અગેન થોડી વાર યાદ કર્યા હોય તો 3 ઇન્સ્ટોલમેન્ટ એટલીસ્ટ આપણે ચાલુ કરી શકીએ. બુદ્ધિ, હવે બુદ્ધિને કેવી રીતે લગાવવાની ભગવાનને? કે ભાઈ બુદ્ધિ માટે તો બીજા ઘણા બધા કામ છે આપણે કરવાના, ઓફિસનું કામ, ભણવાનું કામ, જાત જાતનું. રાઈટ, તો બુદ્ધિને કેવી રીતે લગાવવાની? તો એવી જ રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજવા માટે જ્યારે પ્રયત્ન કરીએ ને ત્યારે આપણે બુદ્ધિ ભગવાનને અર્પણ કરી કહેવાય. આપણને આશ્ચર્ય થાય, હા તમે બધાએ જે અહીંયા આગળ આવેલા છો ને, તમે બધાએ છેલ્લા આપણે 8 દિવસથી આવો છો, બરાબર? તો 8 દિવસના જે તમે રોજનો 1-1.5 કલાક જે પણ નાખ્યો, એટલે 8 થી 12 કલાક એ તમે ભગવાનને બુદ્ધિ અર્પિત કરી કહેવાય. ભગવાન આગળ છે ને એ 18મા અધ્યાયમાં કહે છે, બહુ જ સરસ કહે છે ભગવાન, કે આ ગીતાનું જે સમજવાનો પ્રયત્ન કરે છે એ બુદ્ધિ વડે મારી પૂજા કરે છે. ભગવાન બહુ જ ક્લિયરલી કહે છે કે આ બુદ્ધિ વડે થયેલી મારી પૂજા છે. ભગવદ્ ગીતા માટે તમે જે કંઈ પણ સમય કાઢો છો, એક સમય એવું કહી શકાય કે તમારી બુદ્ધિ ભગવાનને અર્પણ કરો છો. વોટ એવર વે, બરાબર? તમે તમારા શેડ્યુલમાંથી જે આ સમય ઇન્વેસ્ટ કરો છો, તમારી પાસે ગીતા હશે તો વાંચવાનો પણ ઇન્વેસ્ટ કરતા હશો, ક્વિઝ ભરવા માટે પણ તમે જોતા હશો. એ જેટલી સેકન્ડો ભગવાનના એકાઉન્ટમાં તો કેવું છે કે સેકન્ડ ઇવન પળે પળ અંદર નોટ થાય કે આને 5 સેકન્ડ પેલી ક્વિઝનો જવાબ આપવા માટે ભગવદ્ ગીતા ખોલી હતી. હી હેઝ ઇન્વેસ્ટેડ ઇન મી. રાઈટ, આને મારામાં આટલું ઇન્વેસ્ટ કર્યું છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકે હે ગુરુ નંદન. ભગવાન બિઝનેસ કરે છે, આપણા કરતા બી મોટા બિઝનેસમેન છે. રાઈટ, આપણને તો એવું હોય બિઝનેસમાં કે જમા ઉધાર, ભાઈ થોડું નાનું મોટું હોય તો નથી લખવું, ભાઈ જવા દે, હું 100 રૂપિયા કમાતો હોઉં ને કોઈ આવીને 2-5 રૂપિયાની કઈ વાત કરે તો કે ઓકે નથી લખવું, હિસાબમાં તો બધું પેલા એમાં આવી જાય, મિસેલનિયસ કહેવાય ને એમાં આવી જાય. પણ ભગવાનના ખાતામાં એવું નથી. ઇવન સ્મોલ ટાઈમ, ઇવન નાની મતલબ થોડીક સેકન્ડ પણ આપણે આપી હોય તો આ બુદ્ધિ વડે થયેલી ભગવાનની સેવા છે. આપણે બુદ્ધિ અર્પણ કરી છે ભગવાનને. તો મન અને બુદ્ધિ, રાઈટ, ભગવાનને ધરાઈએ ને ત્યારે પણ આપણું મન આપણા ભગવાનની પાસે જાય છે. કેમ? તો જે કંઈ પણ અર્પણ કરીએ ને એમાં આપણા મનનો એક ભાગ રહેલો હોય છે. બહુ જ પ્રેમથી આપીએ. ભગવાન આગળ કહે છે પત્રમ પુષ્પમ ફલમ તો એમ. બધા ભગવાન બહુ જેને કહેવાય ને કે એવું નથી કહેતા કે કોઈ વ્યક્તિ એમ કે કરોડોપતિ છે ને કે હું તો 56 ભોગ ધરાઈ દઉં, ઇટ્સ ઓલ રાઈટ. પણ ભગવાન ક્વોન્ટિટી જે છે એ નથી જોતા. ભગવાન જોવે છે કે એનું મન કેવું છે, ભાવનાના ભૂખ્યા છે. રાઈટ, એમને ક્યાં સડ ઐશ્વર્ય પૂર્ણ છે, એમને ક્યાં કોઈ વસ્તુની જરૂર છે. તો એ મન અને બુદ્ધિ જ્યારે ભગવાનને આપીએ, ઇવન જ્યારે હરે કૃષ્ણનો જપ કરતા હોઈએ, ખૂબ એકાગ્રતાપૂર્વક કરીએ ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. નામનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે એમને ત્યાં જે કોઈ પણ સેવા માટે આવે ને, એટલે ઇવન ઇન્ક્લુડિંગ કુક સેવા માટે આવે તો એમની પેલા શરત કે ભાઈ તમારે હરે કૃષ્ણની માળા કરવાની. રાઈટ, તમે માળા કરતા હો તો જ તમને
ત્યાં આગળ ઇવન કુક તરીકેની પણ સેવા જે હોય, કુકનું કામ એ પણ ન મળે, રાઈટ. ભગવાનની જે ભોગ લગાવે ને એ તો જે બ્રહ્મચારી હોય એ જ બનાવે. એટલે રાધા કૃષ્ણની સેવામાં એવું કે 8 બ્રહ્મચારી ફૂલ ડે લાગેલા રહે. રાધા ગોવિંદ છે આપણે ઇસ્કોન મંગળુરુમાં, કારણ કે એમને વારે સવારના એમને ઉઠાડે ને જ્યારે 4:30 મંગળા હતી ત્યારે પણ એમને ગરમ ગરમ ખીર ધરાવવાની હોય, રાઈટ. ઇટ્સ એટલે આપણે કેમ જ્યારે જોઈએ ત્યારે એકદમ ભાવ જાગે કે સાક્ષાત ભગવાન છે જ, કેમ જાગે. એમને એ રીતે એમની સેવા કરવામાં આવતી હોય ને. તો એનીવે કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે એ સેવા જ ના આપે, બહુ જ સ્ટ્રિક્ટ નામાનિષ્ઠા કે તમે માળા કરો છો અને કરો છો તો કેવી પાછા કે હું જોઉં, એવું નહીં કે એ કરતા હોય તો કે હું જોઉં, એમને ખબર ના હોય એવી રીતે, કે કોઈ આવી રીતે કરતા હોય તો કે હું ના આપું. ધ્યાનથી કરતા હોય તો હું સેવા આપું. અત્યારે શરૂઆત કરવામાં આપણે કહીએ છીએ કે તમે ગમે તેમ કરો પણ કરો. ઇવન ભક્તિ વિનોદ ઠાકુર પણ લખે છે કે જેને વ્રત લીધું હોય કે 16 માળા, તો 16 માળા એને કેન પ્રકારે તમે કરો. પહેલા ઇમ્પોર્ટન્ટ છે, પછી સ્લોલી આવે, પણ જેમ એકાગ્રતાથી થાય એનું મહત્વ બહુ છે. ભગવાન કારણ કે અહીંયા મન અને બુદ્ધિની વાત કરે છે. આપણું મન અને બુદ્ધિ એમનામાં આપણે અર્પણ કરવાના છે. નેક્સ્ટ, અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામિના પરમં પુરુષમ દિવ્યમ યાતિ પાર્થ અનુચિંતયન. અભ્યાસ યોગ યુક્તેન, આપણે આગળ પણ જોયું હતું. આગળ ભગવાને અભ્યાસ શબ્દ ક્યારે ઉપયોગ કર્યો છે? 6થા અધ્યાયમાં આપણે જોયું હતું. કોણ જવાબ આપશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ નથી આજે, આ છે ને? હાજી પ્રભુજી, જ્યારે બોલો બોલો. હા, જ્યારે અર્જુન કહે છે કે આ મનને તો કંટ્રોલમાં કરવું બહુ અઘરું છે અને કરી ના શકાય, ત્યારે કહે છે કે પ્રેક્ટિસથી, મતલબ અભ્યાસ કરીને એ રીતે થઈ શકે. હરી બોલ, બહુ સરસ. હરી બોલ, વેરી નાઇસ. અભ્યાસ અને વૈરાગ્ય એ બે વસ્તુથી મનને કંટ્રોલ થાય એવું ભગવાને કીધું હતું, રાઈટ. એટલે અને પછી ધીમે ધીમે આમાંથી જ સૂત્ર કાઢવામાં આવ્યું, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ, રાઈટ. તો એવી રીતે થેન્ક યુ પ્રભુ. સો અભ્યાસ યોગ યુક્ત. આપણને એમ થાય શરૂઆતમાં મન નથી લાગતું, ક્યાંથી લાગે? આપણે અત્યાર સુધી મન બીજી ઘણી બધી જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું છે. ભણવામાં 22 વર્ષ, 23 વર્ષ, 25 વર્ષ, આપણે સાથે ઘણા ડોક્ટર્સ પણ આવે છે, રાઈટ. તો કદાચ 30 વર્ષ, 32 વર્ષ સુધી ટોટલી આપણું જે મટીરિયલ ઇન્ફોર્મેશન છે એ લેવામાં આપણું મન ગયું હોય. પછી ધન કમાવામાં આપણું મન ગયું હોય. પછી સમાજની સાથે સંકળાવવામાં મન ગયું હોય. પછી જયારે આપણે શરૂઆત કરીએ તો એવું લાગે કે નથી થતું, બટ ઇટ્સ ઓલ રાઈટ. એ તો હમણાં જ મેં આ થોડાક જન્મોથી મેં કદાચ મન વાળ્યું છે, બટ ઓરિજિનલી તો મારું કનેક્શન છે ને ભગવાન સાથે. એટલે જો હું અભ્યાસ કરીશ ને તો ઓટોમેટિકલી મને યાદ આવી જશે. પ્રભુપાદ એક બહુ સરસ દાખલો આપે છે. હું તમને બધાને કેમ વિનંતી કરું છું વારે વારે કે ભગવદ્ ગીતા તમે એકદમ પરફેક્ટલી વાંચો, પાને પાને વાંચવાનું. પ્રભુપાદના અમુક તો એવા સરસ સરસ એક્ઝામ્પલ હોય. પ્રભુપાદ કહે છે કે બાળક નાનું હોય તો એ ચાલવાનો પ્રયત્ન કરે, કેટલી વાર પડી જાય, બરાબર. અભ્યાસ કરે છે, પ્રેક્ટિસ કરે છે. એ જેટલો અભ્યાસ કરે અને એવું કહે છે કે કોઈક વાર પડી ગયો તો કે આ કદી ચાલશે જ નહીં. ના, એનામાં ચાલવાની શક્તિ જેને કહેવાય ને કે પ્રાકૃતિક રીતે આવેલી છે. એવી રીતે આપણામાં ભગવાનને યાદ કરવાની, પ્રેમ કરવાની અને એમને ભજવાની જે શક્તિ છે આપણામાં પ્રાકૃતિક રીતે છે. પ્રભુપાદ એવું કહે કે આ બધા ફોરેનર્સ જે છે એ ક્યાંથી બધું છોડીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કેમ કે આવી ગયા? એમને તો કોઈ ફોર્સ જ નતો, બરાબર. ના એમને પોતાના જેને કહેવાય ને કે દાદાને જોયેલા, મમ્મી પપ્પાને જોયેલા કે કદી કંઈ કરતા હોય, નેવર એવર. બાળપણથી જોયું હોય કે મા બાપ પણ જેને કહેવાય કે ટોટલી ભોગવિલાસ વાળું જીવન જોતા હોય, બરાબર. છતાંય આ લોકો કેમ આવી શક્યા? તો પ્રભુપાદ કહે છે કે ભગવાન માટેનો જે પ્રેમ જે છે ને એ દરેક આત્મામાં અંદર એકદમ જેને કહેવાય ને કે પેલી અગ્નિ હોય પણ ઉપર રખ્યા બાજી ગયેલી હોય, એની ઉપર કવર થઈ ગયું હોય, રાઈટ. અને પછી થોડોક પવન આવે તો ફટ દઈને ભડકી ઉઠે, રાઈટ. અમે નાના હતા તો અમારા ઘેર સગડી હતી, એટલે સ્કૂલ જવાનો ટાઈમ થાય, 10 વાગ્યાની સ્કૂલ હોય એટલે જલ્દી ખાવા બેસવું હોય તો માં શું કે ભાઈ જા સગડી સળગાઈ જાય, એટલે સગડી બહાર લઈ જવાની અને પેલો નાનો પંખો હોય એનાથી ફટ મારીએ ને થોડી વાર, પછી ભમ દઈને થઈ જાય, પછી ફટાફટ
રોટલી મળે ગરમ. તો એવી રીતે અગ્નિ જે છે જેવી રીતે સુસુપ્ત હોય છે એવી રીતે ભગવાનનો જે પ્રેમ જે છે એ હોય જ છે સુસુપ્ત. ગમે તેવું જીવન જીવ્યા હોઈએ આપણે, મેં ગમે તેવું પાપ કર્યું હોય, મેં ગમે તેવા કર્મો કર્યા હોય અથવા કરી રહ્યો અત્યારે પણ એવા કર્મો ચાલુ હોય કે જે વિચારીને એમ થાય કે મારે ને ભગવાન હું કેવી રીતે જઈ શકું? ના, પ્રભુપાદ એવું કે છે એવું નહીં. આજે ફોરેનર્સ હતા એ લોકો પણ બધી જ મતલબ શું નતા કરતા, એવરીથિંગ બરાબર. છતાંય જયારે પ્રભુપાદજી જોડે કીર્તનમાં જોડાયા, રોજના 3-4 કલાક કીર્તન કરતા ને સાંભળતા ને એમ પેલો અગ્નિ જે અંદર હતો દબાયેલો, રાઈટ. અત્યારે પણ ઘણા બધા છે જે આખું જીવન સમર્પિત અને હજી પણ આવે છે. આપણે તમને વાત કરી હતી માયાપુરમાં અમે ગયા હતા, શોભા માતાજી છે અહીંયા, અમિતા માતાજી છે, યસ. તો ત્યાં આગળ આખો એક પ્રોગ્રામ સાંજનો ગુરુકુલના બાળકોએ કર્યો હતો અને ગુરુકુલના બાળકોમાં જેટલા બી આવ્યા હતા, મે બી 15-20 છોકરાઓ હતા, બધા એક અલગ અલગ દેશમાંથી આવેલા હતા. અમુક તો એવા દેશના નામ કે જે આપણે સાંભળ્યા પણ ના હોય, રાઈટ. અમુકના પેરેન્ટ્સ રહેતા હતા ત્યાં, અમુકના નતા રહેતા, કારણ કે દે નો ધ વેલ્યુ ઓફ કલ્ચર, બરાબર. રશિયામાં આપણે વાત થઈ હતી, મોટા બધા જ સિટીઝમાં ગુરુકુલ છે. ત્યાં આગળ જયારે ઇસ્કોન જયારે સંકીર્તન કે એવું કંઈ કરાવે, હરિનામ કરાવે, ભગવાન માટે ગીતાના જેને કહેવાય કે ક્લાસ કરાવે, એવું કરાવે ને, તો એ લોકોને હોલ ન રાખી શકે. એવું નથી કે હોલ રાખવા માટેના પૈસા નથી કે ગવર્મેન્ટ એલાઉ નથી કરી શકતી. પબ્લિક જ એટલી આવે ને કે એમને સમિયાણામાં કરવું પડે. આપણે પેલા ખુલ્લા મંડપ બાંધીને નહીં કરતા, ખ્યાલ છે? આમ જેમાં વધારે લોકો આવે, હજારો લોકો આવે તો શું કરવું પડે કે ખુલ્લું મોટું મેદાન લઈ લેવાનું, રાઈટ. આપણે ચૂંટણીની રેલીઓ હોય ત્યારે શું કરે? મોટા મેદાનમાં રાખે. જાતના મેદાન હોય, દરેક ગામમાં મેદાન હોય. દિલ્હીમાં પેલું એક કયું મેદાન છે બહુ ફેમસ છે, રાઈટ? અહીંયા નવલખી મેદાન છે, જાતના મેદાન. સો મેદાનમાં રાખવું પડે, એટલા બધા લોકો આવે. કેમ? તો એમને અંદર બી એમને શું ખબર? એ તો જોયું જ નથી એમને. એમના અંદર પણ રામલીલા મેદાન, પ્રભુજી રામલીલા મેદાન. હરી બોલ માતાજી, હરી બોલ. યસ. સો ભગવાન કે છે અભ્યાસ યોગ. એટલે આપણે એવું વિચારવાનું જ નહીં કે મારી લાઈફ કેવી છે, મને કેવા વિચારો આવે છે, હું તો ભગવાનનું લઈને બેસું ને તો મને પછી બીજા જાતના, ઇવન મને તો એમને એમ નથી આવતા, પણ મારા એક ભાઈ હતા એવું કહેતા હતા કે આમ હું બીજું કઈ કામ કરતો હોઉં ને તો કે મને હું જે કામ કરતો હોય એમાં ફોકસ હોય, પણ હું માળા લઈને બેસું ને તો કે મારા બધા અંદર જે પેલા એવું ચાલતું હોય ને કે આ પેલાને મારે જરા ઠેકાણે પાડી દેવો છે, અથવા તો આમ કરવું છે, તેમ કરવું છે, તો એવા વિચારો આવે. તો એના જવાબમાં કોઈ પ્રભુપાદ નહીં, મેં બીજા કોઈ ભક્ત પાસેથી સાંભળ્યું. એટલે કે આ વોશિંગ પ્રોસેસ છે, પ્યોરિફિકેશન પ્રોસેસ છે. એટલે દાખલા તરીકે એક તમારી બોટલ હોય, એમાં અંદર રેડ કલરની ઇંક હોય, તમે પહેલા ઇંક ભરી હતી, હવે ઇંક કાઢી નાખી, પણ તોય અંદર થોડી ઇંક તો હોય. એટલે જયારે પાણી મારો તો એ પાણી લાલ થઈને બહાર આવે ઇનિશિયલી, પછી ધીમે ધીમે બધી ઇંક નીકળી જાય, પછી પાણી એકદમ ચોખ્ખું આવે, રાઈટ. એટલે અભ્યાસ કન્ટિન્યુઅસ. આપણે એક માળા કરવાનું કેમ કહીએ છીએ? તમને બધાને રોજ જે વિનંતી હું કરું છું, રાઈટ, કે એક માળા કરો. તમે સવારના ઉઠીને કરી શકો, બપોરે કરી શકો, સાંજે કરી શકો. એક માળા અભ્યાસ થાય છે. અભ્યાસ યોગ યુક્ત એને ભગવાને કીધું છે ચેતસા નાન્ય ગામીના, મારું સ્મરણ કરવામાં સદા મગ્ન, પરમમ પુરુષમ દિવ્યમ, એટલે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે યાતિ પાર્થે અનુચિંતયન. એ શું? અનુચિંતયન. ચિંતયન એટલે ચિંતન કરવું. એ જે છે પાર્થ જે છે એ મને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એક બહુ જ સરસ ઘટના છે, વૈદિક સમયની ઘટના છે. અજામિલ કરીને એક બ્રાહ્મણનો પુત્ર હતો, જેને કહેવાય ને કે ખૂબ જ પવિત્ર હતો બાળપણથી. જેને કહેવાય એના માતા પિતાના સંસ્કારો પણ એવા કે એને વેદોનું ઘણું બધું જ્ઞાન, અને રોજ જેને કહેવાય કે દિવસનો ઘણો મોટો સમય એ ભક્તિભાવમાં પસાર કરે. આખું કુટુંબ જ એવું હતું, માતા પિતા એવા હતા, એની પત્ની પણ એવી ભક્તિભાવ વાળી હતી. તો એનું કુટુંબ એકદમ જેને કહેવાય ને પાયસ પવિત્ર કુટુંબ હતું. અને એ જે છે એ સમયે એવું કે જે પવિત્ર કુટુંબ હોય, ગામના લોકો એને જેને કહેવાય કે બધું સેવા પૂજામાં ઇન્વોલ્વ કરે, અને એ રીતે એમનું જીવન ચાલે. એક દિવસ એ ફૂલ લેવા માટે જંગલમાં જાય છે, અને જંગલમાં ફૂલ, કારણ કે એ વખતે આપણા જેવું તો નહીં કે ઘરે પેલો ફૂલવાળો બંધાયો હોય તો રોજ આવીને મૂકી જાય. ત્યાં તો રોજ જે નવા તાજા ફૂલ લેવા માટે જાય. જંગલમાં ગયો, ત્યાં આગળ એને કંઈક અવાજ સંભળાયો. તો એ અવાજ સંભળાયો તેને કુતૂહલ થયું, જિજ્ઞાસા થઈ કે ભાઈ આ અવાજ ક્યાંથી આવે છે, અને એ જોવા જાય છે ત્યાં આગળ. તો એને જોયું તો એક જેને કહેવાય કે
એક વેશ્યા અને એક શુદ્ર પુરુષ, બે જણા જે છે ત્યાં આગળ નશાથી ધૂર્ત થઈને ક્રિયાકલાપ એમનું જે હોય એમાં લાગેલા હતા અને બિલકુલ બેશરમ રીતે એ લોકો ત્યાં આગળ હસવાનો ને એ બધો અવાજ કરીને કર્મ કરી રહ્યા હતા. તો અજામિલ તરત જ ત્યાંથી હટી જાય છે, કારણ કે એને થાય છે અહીંયા આગળ મારું દ્રષ્ટિ જશે, જો દ્રષ્ટિ જશે તો મારું મન જશે, એટલે હું ફસાઈ જઈશ, એટલે ત્યાંથી નીકળી જાય છે. ફૂલ હું મારું કામ શું કરવા આવ્યો છું, ફૂલ લેવા આવ્યો છું, નીકળી જવાનું, તો એ નીકળી જાય છે. પણ પછી પાછી જે અમુક જૂની વૃત્તિઓ હોય, આપણે જોયું હતું કે વૃત્તિ જે છે એ પૂર્વ કર્મનું જે કહેવાય કે બીજ હોય છે, રાઈટ? તો એ બીજમાંથી વૃત્તિઓ પ્રગટે, તો વૃત્તિઓના કારણે એમ થાય છે કે ના લાય મને જોઈ આવવાનું, કે એમાં શું મારું ખરાબ થવાનું છે, કશું ખરાબ નથી થવાનું. એ જાય છે અને ત્યાં જેવું જોવે છે એવું ફસાય છે, રાઈટ? અને ત્યાં આગળ એને એમ થાય છે કે આ જે વરાંગના છે એ ખૂબ સુંદર છે અને આ તો જે પેલો શુદ્ર પુરુષ છે એની તો કોઈ લાયકાત જ નથી. આ જે છે વરાંગના એ તો મારી પાસે હોવી જોઈએ, મારે એને ભોગવવી જોઈએ, એવા બધા વિચારો આવે છે. અને એના કારણે એનું મન જે છે અશાંત થઈ જાય છે. ત્યાંથી એ જાય છે, ઘરે જાય છે, મૂઢ જેવો થઈ જાય છે. એને ઘરમાં જાય તો એના મનમાં એ જ વિચારો આવે છે. એના માતા પિતા, એની પત્ની એને પૂછે છે કે તમને શું થયું છે, તમે જંગલથી આવ્યા ત્યારથી તમે શુદ્ધ બુદ્ધ વગરના ને એવા લાગો છો. ના મને કાંઈ નથી થયું. અને એમ કરીને એ વિચારે છે અને પછી એની પત્નીને કહે છે કે તને બહુ કામ કરવું પડે છે, તારે કામમાં લઈ જવું છે. પત્ની કે ના આ તો મને આનંદ થાય, આપણા ઘરમાં બધા જ જે છે એ ભક્તિભાવ વાળા છે, તો તમારી સેવામાં હું જે કંઈ પણ કરું એ મારી પણ ભક્તિ ગણાય, તો મને કંઈ પ્રોબ્લેમ નથી. પણ આ વ્યક્તિ જે છે ના પાડે છે. એ જાય છે એ જે પેલી વેશ્યા હોય છે એની પાસે અને એને કહે છે કે તું મારી સાથે ચાલ. એટલે જે વેશ્યા હોય છે એ હસે છે કે તું મને તો જીરવી જ ના શકે કે, અને તારું જે બેકગ્રાઉન્ડ તો જો, તું કેવા કુટુંબમાંથી આવે છે, મારે તો મદિરા પાન કરવાનું, માંસાહાર કરવાનો, મારે જેને કહેવાય કે ખૂબ અઢળક ધન જોઈએ, તારી પાસે તો ધન પણ નથી. અજામિલ કહે છે કે હું બધું જ વ્યવસ્થા કરીશ, પણ હું તારા પ્રેમમાં પાગલ છું. એટલે આપણે પહેલા પણ વાત કરી હતી, પ્રભુપાદ ઘણી બધી જગ્યાએ ક્લેરિફાય કરે છે કે આ પૃથ્વી ઉપર પ્રેમ છે જ નહીં, ઇટ ઇઝ ઓનલી લસ્ટ, કામ જ છે માત્ર, કે હું તારા માટે બધી વ્યવસ્થા કરીશ. કે તારે કેટલા જોઈએ, મારે રોજના 100 સોનામાં જોઈએ, કે એની હું વ્યવસ્થા કરીશ. જે કંઈ પણ ચોરી કરવી પડશે તો ચોરી કરીશ, ખૂન કરવું પડશે તો ખૂન કરીશ, જુગાર રમવું પડશે તો જુગાર રમીશ, પણ તારે મારી સાથે આવવાનું. અને જે વિષય તૈયાર થઈ જાય છે અને એના ઘરે લઈ જાય છે અને એના મા બાપને ખૂબ દુઃખ થાય છે, ખૂબ ના પાડે છે, તો એના માનતો નથી. મા બાપ ઘર છોડીને ચાલ્યા જાય છે, એની પત્નીને પણ એ કાઢી મૂકે છે અને ધીમે ધીમે ન કરવાના બધા જ કામો કરે છે, કારણ કે રોજે પૈસા લઈ આપવાના છે, એટલે લોકોને જુગારમાં દૂતવાનો પ્રયત્ન કરે છે, ચોરી કરવાથી માંડીને, જેને કહેવાય ને કે એવું કોઈ જ ખરાબ કામ નથી કે જે નથી કરતો. આજીવન એનું એમાં જાય છે. એટલે 25 વર્ષથી માંડીને 80 વર્ષનો થાય છે ત્યાં સુધી આ રીતે જ જીવન જીવે છે. અને 80 વર્ષે એને 10મો પુત્ર થાય છે અને કોઈ સારા કર્મોના પરિણામે અને કોઈ પૂર્વ સારા કર્મોની પ્રેરણાથી એનું નામ નારાયણ રાખે છે. અને 10મો પુત્ર એને ખૂબ પ્રિય. સ્વાભાવિક છે, ઘરમાં જે નાનું બાળક હોય એ બધાને બહુ પ્રિય હોય, રાઈટ? એટલે એને હંમેશા સવારથી ઉઠે ત્યારથી એમ કે નારાયણ ઉઠ્યો કે નહીં, નારાયણ નાહ્યો કે નહીં, નારાયણને નાસ્તો કરાયો કે નહીં, નારાયણને રમવા લઈ ગયા કે નહીં, ફેરવ્યા લઈ ગયા કે નહીં, નારાયણને સુવાડ્યો કે નહીં, નારાયણને ઉઠાડ્યો કે નહીં. એના મનમાં નારાયણ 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 24 કલાક એના મનમાં નારાયણ નારાયણ ચાલ્યા કરે. અને એના કારણે એનું મન, બુદ્ધિ બધું જ નારાયણમય થઈ ગયું. ભલે નારાયણ એનો છોકરો હોય નાનો. અને એક દિવસ એવું બને છે, નારાયણ થોડે દૂર ફળિયામાં રમતો હોય છે ને એની તબિયત બહુ જ ખરાબ હોય છે. એના મનના શરીરમાં એને કહેવાય કે વાત, પિત્ત, કફ બધાના, જેના કારણે બધા જ રોગ હોય ને એવા થઈ ગયા હતા. ખૂબ ખૂંસતો હોય છે, જબરજસ્ત ખાંસી આવે છે એને. અને સડનલી એક દિવસ, મતલબ એ સમય આવે છે કે જ્યારે એને દેખાય છે કે મારું મૃત્યુ આવી ગયું. અને મૃત્યુ એટલે એને દેખાય છે કે યમદૂતો આવ્યા. અને યમદૂતો એને તો ખબર નહીં કેવા હોય, પણ એ જે યમદૂતો જે છે એ કાળા એકદમ, જેને કહેવાય ને કે ભયાનક શરીરવાળા એવા 4 યમદૂતો એને દેખાય છે. અને ખૂબ ડરી જાય છે. સ્વાભાવિક છે, ડરી જાય. વ્યક્તિ ક્યારેય આટલી ભયાનકતા જોઈ ના હોય, એ ડરી જાય છે અને બૂમ પાડે છે એના છોકરાને, નારાયણ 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 નારાયણ. અને એની બૂમ એટલી આર્દ સ્વરે ને એટલી જબરજસ્ત, જેને કહેવાય કે ભાવ સાથેની હોય છે કે સાક્ષાત નારાયણના દૂત, વિષ્ણુ દૂત ત્યાં આગળ પધારે છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ, જેને કહેવાય એવી રીતે ચતુર્હસ્તવાળા. આપણે વાત કરીએ તો 4 પ્રકારની મુક્તિ હોય: સારૂપ્ય, સાયુજ્ય, સામીપ્ય અને સાલોક્ય. તો સારૂપ્ય, ભગવાનના જેવા જ રૂપ મળે, બરાબર?
તો એવા દૂતો તરત હાજર થાય છે અને જે યમદૂતોને રોકે છે કે આને તમે ખબરદાર જો હાથ અડાડ્યો તો યમદૂતો સ્તબ્ધ બની જાય છે. એમને પણ કદી નારાયણના દૂતને જોયેલા નહીં, રાઈટ? ભગવાનના દૂતને ક્યાંથી જોયા હોય? તો કે તમે કોણ છો? અમને રોકવા વાળા તમે છો કોણ? આ પૃથ્વી લોક પર અમને રોકી શકે એવું કોઈ છે જ નહીં. એટલે નારાયણના જે ભગવાનના દૂત હોય છે એ કહે છે કે અમે સાક્ષાત ભગવાનના દૂત છીએ અને એને કેટલી આર્દ સ્વરે અમારા ભગવાનનું નામ લીધું છે એટલે તમે એને ટચ ના કરી શકો. એટલે યમદૂતો કે ઉભારો ઉભારો એમને લાગ્યું કે હવે પાવરફુલ માણસ છે, રાઈટ? એટલે જરા જેને કહેવાય ને કે લોજિકલી વાત કરવી પડશે. એટલે આખો ચિઠ્ઠો એનો ખોલે. તમને ખબર છે આજે વ્યક્તિ જે છે એને શું શું કર્યું છે? આનું આખું 1 2 3 4 5 બધું એને આ કર્યું છે, એને આ કર્યું છે, એને આ કર્યું છે, આ કર્યું ને એની સજા આ છે, આ કર્યું ને એના કારણે આ નરકમાં જવાનું છે, આ કર્યું ને એના કારણે આ યોનિમાં એને સડવાનું છે, આ કર્યું ને એના કારણે એને આ પ્રકારની વેદના ભોગવવાની છે. બધું જ ચિઠ્ઠું કહી દીધું, બધું કહી દીધું. પછી નારાયણના દૂતો કહેતો કહી દીધું તો નહીં, આ બધું કર્યું ને એ બધું જ જીરો, કાંઈ મતલબ નથી એનું. કેમ? એને અંતકાળે સાક્ષાત ભગવાનનું નામ લીધું છે. એનું બધું જ જે છે તમને ખબર નથી, એને ભગવાનનું નામ લીધું, એના બધાય કર્મો સાફ થઈ ગયા, તમે એને અડી ન શકો. ને એમના બંને વચ્ચેનો જે વાર્તાલાપ છે ને એ ઘણા બધા અધ્યાયોમાં ચાલે છે. ભાગવતમમાં જબરજસ્ત જ્ઞાન છે એમાં, યમદૂતોના શબ્દો અને એના સામે વિષ્ણુદૂતોના જવાબો. અને છેલ્લે જે યમદૂતો છે એ હારી જાય છે. એમને લાગે છે એ તો પાવરમાં અમારાથી વધારે પાવરફુલ છે અને જ્ઞાનમાં પણ એમના જવાબો એકદમ સટીક છે. નિરાશ થઈને એના આત્માને છોડી દે છે અને પાછા યમલોકમાં જાય છે. યમલોકમાં જાય છે દોડતા દોડતા સીધા યમરાજ પાસે. સીધા કે છે, યમરાજ તમે અમને કાંઈ છુપાયું અમારાથી? તમે અમને કાંઈ કીધું નહીં કે શું થયું? કે મેં બધું જ કીધું છે તમને કે તમે અમને માણસનો આત્મા લેવા મોકલો અને પછી અમને કોઈ રોકે એવું ચાલે? કે ના ચાલે, બિલકુલ ના ચાલે. એવું થયું કે આજે કે ક્યાંકથી કે કોઈ યમદૂત અમે ગયા અને ક્યાંથી કોઈક વિષ્ણુદૂત આવી ગયા અને એ કહે છે કે આને નહીં અડવાનું. તો કે કેમ નહીં અડવાનું કીધું? તો એ વ્યક્તિએ શું કર્યું હતું કે છેલ્લે નારાયણ નારાયણ બોલતો હતો. યમરાજ હસવા મળે છે, ઓહો તમને આ મેં નથી કીધું, પણ જો અંતકાળે જો એ નારાયણનું નામ લે, એ ભગવાનનું નામ લે તો એના બધાય પાપો જે છે ને એનું નીલ થઈ જાય. એટલે તમે એને કાંઈ કરી જ ના શકો. અને વિષ્ણુદૂતના તમને દર્શન થયા, તમે ભાગ્યશાળી છો, રાઈટ? અને આ રીતે વાત થાય છે. અને આ બાજુ નારાયણના જે દૂતો હોય છે, ભગવાનના દૂતો, એ પણ અંતર ધ્યાન થઈ જાય છે. એ એને લઈ નથી જતા અજામિલને, અને અજામિલ તરત જ જાગે છે અને એને થયું બહુ આ મેં મારું જીવન શેમાં વેડફી નાખ્યું, રાઈટ? મેં શું કેટલા બધા ખરાબ કામ કર્યા ન કરવાનું, અને એનો આત્મા જાગૃત થાય છે. ત્યાં જ એ ઊભો થઈ જાય છે અને બધું જ છોડીને એ નીકળી પડે છે. એ જ ઘરી બધું છોડીને એ હરિદ્વાર જાય છે અને અનેક વર્ષો સુધી એ ભગવાનનો જેને કહેવાય કે નામનો જપ કરે છે. અને એટલા બધા ધ્યાનપૂર્વક આતુરતાપૂર્વક એ ભગવાનનું નામ લે છે. અંતકાળે લેવા માટે એમને વિમાન આવે છે. જેવી રીતે ધ્રુવ મહારાજને વિમાન આવ્યું હતું, અજામિલને લેવા માટે પણ વિમાન આવે છે. વિષ્ણુદૂતો એને આવકારે છે. તમે જુઓ એ ચડી રહ્યો છે વિમાનમાં, એ દ્રશ્ય છે, અદભુત દ્રશ્ય છે. એટલે ઇમ્પોર્ટન્ટ જે છે આ ઘટના કેમ અહીંયા લેવામાં આવી છે? ઘટના કેમ લેવામાં આવી છે કે આપણે પણ શા માટે મૃત્યુ સમયનું મહત્વ જાણવું જોઈએ. ઘણા લોકોના ઘરમાં હોય કે કોઈ દાદા દાદી કે કોઈ પણ વ્યક્તિ મરવાનું હોય તો બધા સાથે બેસીને કીર્તન કરતા હોય છે, રાઈટ? શું કામ એનું મહત્વ છે? અંતકાળ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇટ ઇઝ એક્ઝામ ઓફ એન્ટાયર લાઈફ. આખું જીવન કેવી રીતે જીવ્યા એ લાસ્ટ મોમેન્ટ પર ખબર પડે. તો આપણે ભક્તિની સેવાઓ જે છે શા માટે ક્યારે શરૂ કરવી જોઈએ? બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે આવું અંતકાળે આવે ને કરી લઈશું તો ચાલશે? આપણે બધા બહુ સ્માર્ટ છે, રાઈટ? ખાવાનું બનાવવાનું હોય તો કે ના ના ના, કે મેચ ચાલે છે ને ખાવાનું નહીં, આપણે મેચ જોઈ લઈએ. છેલ્લે કંઈક પેલું ઇન્સ્ટન્ટ અથવા તો શું કહેવાય ફાસ્ટ ફૂડ, ફાસ્ટ. આપણે બધા ફાસ્ટમાં માનીએ છીએ. આખી જિંદગી શું કામ કરવાનું યાર? આપણે કંઈ થોડા બુદ્ધા થઈ ગયા છીએ. ઘણું બધું ભોગવવાનું છે, ઘણું બધું જાણવાનું છે, ઘણું બધું માણવાનું છે. અને કેટલા આપણા જેને કહેવાય સંગાથીઓ, મિત્રો, બધું ઘણું બધું છે. તમને બધાને તો ખરેખર લાગુ નથી પડતું, કારણ કે તમે બધા વંદનીય છો. તમે બધા આજે 8મા દિવસે તમે ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે, ધૈર્ય સાથે આવી ગયા છે. પણ પ્રશ્ન છે કે ક્યારે શરૂ કરવી જોઈએ? તો જવાબ એ છે, પ્રભુપાદનો જવાબ છે, શક્ય તેટલી વહેલી તકે, એઝ અર્લી એઝ પોસિબલ. આ ફોટો આપણે પહેલા અધ્યાયમાં જોયો હતો. પ્રભુપાદ જ્યારે નાના હતા, સાવ નાના 4-5 વર્ષના હતા, ત્યારે એમને ઈચ્છા થઈ કે મારે કૃષ્ણજીની રથયાત્રા કાઢવી છે.
અને એમના પિતાજી ગૌરમોહન ડે જે છે એમને ખરેખર જેને કહેવાય ને કે રથ બનાવી આપે છે. અને આખા મોહલ્લાના છોકરાઓ તમે જુઓ આજુબાજુમાં નાના મોટા બધા છોકરાઓ, કોઈના હાથમાં કરતાલ છે, કોઈના હાથમાં મૃદંગ છે, અને સરસ ભગવાનના નામનું ગાન કરી રહ્યા છે. આખા મોહલ્લામાં એ રથયાત્રા કાઢે છે. એટલે મિનિંગ છે કે જ્યારે પણ ખબર પડે ત્યારે, રાઈટ, અત્યાર સુધી ભલે કોઈ પણ સમય ગયો, ઘણા બધા નસીબદાર છે આપણામાંથી એકદમ અર્લી સ્ટેજ ઓફ લાઈફ, રાઈટ. અમારા એક અગાઉના ક્લાસોમાં તો સાવ યંગ છોકરાઓ, જેને કહેવાય ને કે અર્લી સ્ટેજ ઓફ લાઈફ, એ લોકો પણ આવી જાય છે. પણ એ નસીબદાર છે. પણ આપણે ન થયું હોય તો કશો વાંધો નહીં, બરાબર. જ્યારે પણ ઉઠ્યા ત્યારથી સવાર, જાગ્યા ત્યારથી સવાર, મને આજે ખબર પડી છે અને મને હજી એ ખબર નથી મારું મૃત્યુ ક્યારે છે. 5 મિનિટ પછી મરવાનો છું, 5 કલાક પછી, 5 દિવસ પછી, 5 વર્ષ પછી, નથી ખબર, કે 5 દશકા પછી, નથી ખબર. તો અત્યારે મને ખબર પડી છે, અત્યારે જ મારે આ વસ્તુ પકડી લેવી જોઈએ અને મારે ભગવાનની ભક્તિમય સેવા, જાત જાતની સેવામાં જોડાઈ જવું જોઈએ. હવે ભગવાનને યાદ કેવી રીતે કરવાનું? ભગવાન રસ્તો બતાવે છે કે તમે આખો દિવસ ભગવાનને યાદ કેવી રીતે કરી શકો. તો 9 પ્રકારના અલગ અલગ ભગવાન મુદ્દા બતાવે છે. કવિમ પુરાણમ અનુશાસિતારમ અણોર અણીયામ અનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતારમ અચિંત્ય રૂપમ આદિત્ય વર્ણમ તમસ પરસ્તત. કવિમ, કવિ એટલે શું? આમ તો કવિતાઓ બનાવે અને કવિ કહેવાય. આ કવિનો મતલબ અલગ છે. લલિત કુમાર વેદ પ્રભુ, ખ્યાલ છે કવિનો મતલબ શું છે અહીંયા? હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. ભૂત, ભવિષ્ય અને વર્તમાન જાણતા હોય એ કવિ. ઈગો. યસ, બહુ સરસ, થેન્ક યુ. તો કવિ એટલે શું? જાણકાર. જાણકાર પણ છે ને, જાણકાર ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણે જાણે. જ્યારે પણ ભગવાનને વિચારીએ તો યાદ રાખવાનું કે ભગવાનને મારો ભૂતકાળ, મારું વર્તમાન અને મારું ભવિષ્ય ખબર છે. અને બધાનું ભૂતકાળ, બધાનું વર્તમાન અને બધાનું ભવિષ્ય ખબર છે, રાઈટ. કવિ એટલે આ રીતે ભગવાનને યાદ કરી શકાય, રાઈટ. જ્યારે પણ ભગવાનને યાદ કરીએ તો કવિ, ભગવાન કવિ છે, એમને બધું યાદ છે. બધું ભગવાને આગળ પણ કીધું નત્વેવાહમ શ્લોકમાં કે મને બધા જ જન્મો યાદ છે, રાઈટ. પછી પુરાણ, ભગવાન કેવા છે? સૌથી જૂના, સૌથી પુરાણા. પુરાણા એટલે પેલા બુઢા દાઢીવાળા હોય એવા નહીં, પણ પુરાણા એટલે હંમેશા તરોતાજા છતાં પણ સૌથી, જેને કહેવાય ને કે જૂનામાં જૂના, ઓલ્ડમાં ઓલ્ડ, પુરાણામાં પુરાણા, રાઈટ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણ. અનાદિર આદિ સૌથી પુરાણા છે. પછી અનુશાસિતારમ, અનુશાસિતારમ નિયંતા, અનુશાસન, અનુશાસન કે ડિસિપ્લિન, ડિસિપ્લિન. આ બધું કોઈના કંટ્રોલમાં છે. આપણને લાગે કંટ્રોલમાં નથી. અરે ભાઈ, એવું હોય? કંટ્રોલમાં નથી. કોઈના કંટ્રોલમાં ના હોય તો બધું ચાલે કેવી રીતે? કેમ? ગુરુત્વાકર્ષણનો નિયમ એમને આપણે કશું ના કરવા છતાં ચાલુ જ છે. અહીંથી કંઈક છોડીએ તો ફટ દઈને નીચે જ પડે. એવું નહીં કે કોક વાર આમ મૂકીને ઉપર જતું રહે. કોઈનો કંટ્રોલ છે. કોઈ ગુરુત્વાકર્ષણ બરાબર રાખી રહ્યું છે. જાત જાતની આપણી બીજી ઘણી બધી વાતો. આપણે કશું કરતા નથી, ઓટોમેટિક કેમ શ્વાસ લેવાઈ જાય છે? મારે વિચારવું પડે કે ચલો હવે આંખો બંધ કરી દો, બીજું બધું કામ બંધ કરી દો, પેલા 10-12 શ્વાસ લઈ લો. ના, એની જાતે ચાલુ જ હોય છે શ્વાસ, કશું કરવું નથી પડતું. તો એવી રીતે દરેક વસ્તુ કંટ્રોલમાં છે. અનુશાસિતારમ. ત્રીજું અણોર અણીયામ, ભગવાન કેવા છે? ઝીણામાં ઝીણા, લઘુત્તરથી લઘુત્તર અને અણુ અણીયામ એટલે જેને કહેવાય ને કે કંઈક પણ નાનામાં નાના અણુમાં પ્રવેશેલા છે. અનુસ્મરદીય એટલે ભૌતિક કલ્પના જે છે આપણી, એનાથી પણ ઉપર છે. સર્વસ્ય ધાતારમ, બધાને ધારણ કરનારા છે, બરાબર. અને અચિંત્ય રૂપમ, ભગવાનનું રૂપ કેવું છે? અચિંત્ય. બહુ જ સરસ એમનું જે રૂપ છે, આપણી કલ્પનાની બહારનું રૂપ છે. કલ્પના પણ ન કરી શકીએ એટલું અદ્ભુત એમનું રૂપ છે. ભગવાનના રૂપ વિશે જેને કહેવાય ને કે ઘણી બધી રચનાઓ કરવામાં આવી છે, પણ એમનું રૂપ જો આપણે એવું માનીએ કે આપણે વિચારી શકીએ એવું રૂપ છે, ના, એમનું રૂપ આપણે વિચારી શકીએ એવું છે નહીં. આનંદ ચિન્મય રસ પ્રતિભાવિતાભિ ધાવીર્ય એવ નિજ રૂપ તયા કલાભિ ગોલોક એવ નિવસત્ય ખિલાત્મ ભૂતો ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામિ. એટલે ભગવાનનું રૂપ જે છે ખૂબ સુંદર છે. પ્રેમાંજન છુરિત ભક્તિ વિલોચનેન સંત સદૈવ હૃદયેષુ વિલોકયંતિ યમ શ્યામ સુંદરમ અચિંત્ય ગુણ સ્વરૂપમ ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામિ. ત્યારે પણ ભગવાનને જોઈએ તો એવું વિચારવાનું કે ભગવાનનું રૂપ જે છે ને એ અચિંત્ય છે,
પણ છતાંય ભગવાન હું તમારા રૂપની જે પણ મારી સામે જે કલ્પના છે એ કરવાનો પ્રયત્ન કરું છું. અદ્વૈત આદિત્ય વર્ણ, કેવું તેજ છે ભગવાનના શરીરનું. આદિત્ય એટલે સૂર્ય, વર્ણ એટલે સૂર્ય જેવું એમનું પ્રકાશિત જે છે એમનું સ્વરૂપ છે. અને તમસ પરસ્તત એટલે તમસ એટલે અંધકાર, અંધકારને દૂર કરવા વાળું એમનું સ્વરૂપ છે. 8.9 and we will be just a moment. શ્યામ સુંદર આ સ્વરૂપ છે, સૌથી સુંદર સ્વરૂપ છે. પ્રભુપાદે કીધું છે કે સૌથી સારી જો તમારી ઉચ્ચમાં ઉચ્ચ ભક્તિ હોય તો ભગવાનના ઐશ્વર્ય કરતા પણ ભગવાનનું આ જે વૃંદાવન સ્વરૂપ છે ને સૌથી વધારે પ્રિય લાગે. અને એ પ્રિય લાગે તો સમજવું કે આપણી જે આપણને જે ગમે છે ને સૌથી શ્રેષ્ઠ ગમી રહ્યું છે. ઐશ્વર્ય વાળા તો રૂપ બધાને ગમે, પણ જયારે શ્યામ સુંદર ત્રિભુજ મુરલીધર સ્વરૂપ ગમે તો આપણે રાઈટ ચોઈસ પર છીએ. અનન્ય ચેતસા સતતમ વ્યોમામ સ્મરતિ નિત્યસ તસ્મય તસ્ય અહમ સુલભ પાર્થ નિત્ય યુક્તસ્ય યોગિના. જો ભગવાન કહે છે કે હું કોને ઇઝીલી અવેલેબલ છું, સુલભ, આપણે કહે ને સુલભ રીતે કોને અવેલેબલ છું, કે અનન્ય ચેતસા સતતમ એટલે હંમેશા, અને અનન્ય ચેતતા એટલે આ ભગવાન છે શુદ્ધ ભક્તનું વર્ણન કરે છે. દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદ છે, હંમેશા એમના મનમાં ભગવાનનું ચિંતન ચાલુ હોય, રાઈટ. અનન્ય ચેતસા, અનન્ય એટલે નિરંતર અનન્ય ભાવે એમનું સ્મરણ કરે. એમના માટે ભગવાન કે હું સુલભ છું. તસ્યાહમ સુલભ પાર્થ નિત્ય યુક્તા યોગી મામ ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપનુવંતી મહાત્માન સંસિદ્ધિ પરમામ ગતા. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણને એવું લાગે કે અહીંયા મજા કરવા આવ્યા છે. ભગવાન શું કહે છે, શું કેવી જગ્યા છે આવી? દુઃખાલયમ અને અશાશ્વતમ બે શબ્દો વાપર્યા છે. દુઃખાલયમ એટલે આપણને લાગે કે અહીંયા સુખ છે, પણ સુખ તો જ કેવું છે કે વચ્ચે વચ્ચે થોડું એટલે વરસાદના ઝાપટા પડી જાય એમ, બાકી તો તડકો ધોમ તપતો જ હોય છે, રાઈટ. વર્ષમાં 12માંથી 8 મહિના ન હોય એવું કહી શકાય, રાઈટ. તો એવી રીતે દુઃખાલયમ છે આવી. અને અશાશ્વતમ છે. જો સુખ પણ મળે તો પણ એ કેવું હોય, ચંચળ હોય છે, અશાશ્વત હોય છે. એટલે આજે અહીંયા આગળ જેને કહેવાય કે ઠંડી છે તો કાલે ગરમી હશે, એટલે બધું એક કુટુંબમાં ખૂબ ધન હોય તો બીજા થોડાક સમય પછી ધન ના હોય એવું પણ બને. એટલે આ જેવો ભક્તિ યોગી છે, ભગવાનના જે ભક્તો જે છે એ નાપનુવંતી મહાત્માને સમસિદ્ધિમ પરમામ ગતા. એ લોકો જે છે આ જગતમાં ફરીથી પાછા આવતા નથી, કારણ કે એમને પરમ સિદ્ધિ મળે છે. ભગવાનના ધામમાં જાય ફરીથી પાછા ના આવે. શું કામ આવે? જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પસાર થવા માટે આવે, ના આવે. દોષ દુઃખાનું દર્શન એ આગળ આવશે. યસ, ઇમ્પોર્ટન્ટ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દુઃખ દોષા. સો એમાં દુઃખ જોવાનું છે આપણે, તો આપણી જેને કહેવાય ને કે સ્પિરિચ્યુઅલ સેન્સ સાચી કહેવાય. જો આપણે એ ન જોઈએ તો આપણે આધ્યાત્મિક રીતે આંધળા કહેવાય. એટલે ભગવાન અહીંયા કહે છે, આગળ પણ કહે છે દુઃખાલયમ અશાશ્વતમ, આગળ પણ કહે છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન. ઓકે. આ બ્રહ્મ ભૂનાન લોકા પુનરાવર્તિનો અર્જુન મામ ઉપેત્ય તું કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. એટલે આપણે પેલું ગોલોક ચાર્ટમાં જોયું હતું, ભૂલોકથી લઈને છેક ઉપર સત્યલોક સુધીના લોક છે. એટલે બધા લોકોમાં ખૂબ આનંદ છે, ખૂબ સુખ છે. આનંદ કરતા પણ કહીએ કે સુખ છે, ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિના સાધનો છે. પણ આ બધા જ જે સ્થાન છે ભગવાન એવું કહે છે, કેવા છે કે દુઃખના સ્થાન છે. અને આ બ્રહ્મ ભૂનાન લોકા પુનરાવર્તિનો અર્જુન, પણ ત્યાં ગયા પછી પણ જન્મ મૃત્યુ તો ચાલુ જ રહે. બ્રહ્મલોકનું આયુષ્ય વધારે હોય. આપણી એમની 1 સેકન્ડ એટલે આપણા 1 લાખ વર્ષ, રાઈટ. દેવોના જગતમાં આપણું 1 વર્ષ એટલે એમનો 1 દિવસ દેવોના જગતમાં, રાઈટ. તો એટલું લાંબુ એમનું આયુષ્ય હોય. એમને ત્યાં બુઢાપો ના હોય કે બીમારી ના હોય, છતાંય એમાં જન્મ અને મૃત્યુ તો હોય જ છે, રાઈટ. એટલે એમને જન્મવું પડે, મૃત્યુ પામવું પડે. તો વારંવાર, અને એક વખત ત્યાંથી પુણ્ય પૂરું થાય, આપણો વિઝા પૂરો થાય તો પાછા કેમ આવવું પડે? એવી રીતે ત્યાં પુણ્ય પૂરો થાય ફરીથી આપણે આ પૃથ્વી લોક પર આવવું પડે છે. એટલે ભગવાન કહે છે કે મામ ઉપેત્ય તું કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. જો ભગવાનના ધામમાં જઈશું તો આ જન્મ મૃત્યુની સાયકલમાંથી બચી જઈશું. બધા જ દેવી દેવતાઓ છે, બ્રહ્માજી જે છે એ પણ ભગવાનની આરાધના કરે છે, રાઈટ. એમને પણ ભગવાનને યાદ કરીને એમની પાસેથી એમનું શું કહેવાય કે માર્ગદર્શન લે છે. શિવજી જે છે, સરસ રુદ્ર ગીતા ભાગવતમમાં આપેલી છે, બહુ જ સરસ. શિવજી જે કહે છે કે વર્ણન કરે છે ભગવાનની ભક્તિનું. જ્યારે પાર્વતી માતા પૂછે છે, એમને પૂછે છે કે આ જગતમાં, આ જગત એટલે એમના માટે તો બધું આવી ગયું, રાઈટ. ભૌતિક લોક આખું આવી ગયું, ઉપર એમનું
જે લોક છે એ પણ શિવલોક પણ આવી ગયું કે આ જગતમાં સૌથી શ્રેષ્ઠ શું છે, બરાબર. એક શિષ્ય કેવી રીતે ગુરુને પૂછે એમ, અને ત્યારે શિવજી જવાબ આપે છે કે વાસુદેવ ભક્તિ, વાસુદેવની જે ભક્તિ છે એ સૌથી શ્રેષ્ઠ છે. પણ પછી આગળ બોલે છે, જે આમાં નથી પણ છતાં હું કહી દઉં છું કે વાસુદેવની ભક્તિ ઉત્તમ છે, અને એના કરતા ત્વદીય વાસુદેવને રિલેટેડ જે કંઈ પણ વ્યક્તિઓ છે, વસ્તુઓ છે, ઘટનાઓ જે છે એ જે છે એની ભક્તિ જે છે એના કરતા પણ ઉત્તમ છે, રાઈટ. એટલે આપણે કહીએ ને દાસ ભક્તોની ભક્તિ એ જે છે ભગવાનને બહુ જ ગમે છે, રાઈટ. ભગવાનને લગતી વસ્તુઓ, ભગવાનનું ધામ, ભગવાનના ગુણ, ભગવાનનું રૂપ, ભગવાનની લીલાઓ, નાની કોઈ પણ વ્યક્તિ જે ભગવાન માટે કાર્ય કરતી હોય એના માટેની આપણામાં જેને કહેવાય કે સેવા એની આપણે કરીએ તો એ ભગવાનને બહુ પ્રિય છે, રાઈટ. તો એ રીતે જો અહીંયા સંકર્ષણ સ્વરૂપ શિવજીને ખૂબ પ્રિય છે, તો હંમેશા એમનું ધ્યાન કરતા હોય છે. હવે ભગવાન આગળ કહે છે, વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ ચૈવ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અત્યેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. એટલે જે મનુષ્ય ભક્તિમય સેવાનો સ્વીકાર કરે છે, આપણને એમ થાય કે આ ભક્તિ શું કામ કરવાની, હું તો સરસ યોગા ના કરું, હું તો સરસ જેને કહેવાય કે કર્મો સારા ના કરું, હું તો સારું જ્ઞાન પ્રાપ્ત ના કરું. તો ભગવાન કહે છે જો જે વ્યક્તિ પણ આ જે એમનું ભક્તિનું વિજ્ઞાન સ્વીકારે છે એ વેદાધ્યયન એટલે કે વેદોને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ, તપ, ખૂબ જાતના ઉપવાસ કરીએ, જાતના જેને કહેવાય ને કે નિયમો, કઠોર નિયમો પાડીએ, યજ્ઞ, મોટા યજ્ઞો કરાવીએ, અને ખૂબ દાન કરીએ, અને બીજા ઘણા બધા સારા સકામ કર્મો કરીએ, તો એનાથી કરવાથી જે કંઈ પણ ફળ મળતા હોય આ બધું કરવાથી એ બધાય ફળ ભક્તિમાં તો મળી જ જાય છે, એનાથી જરાય વંચિત રહેતો નથી. વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ ચૈવમ દાનેશુ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ. આ બધામાં જે પણ ફળ મળે છે અત્યેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. એ મારી ભક્તિ કરવાથી જ આ ફળો મને પામે છે, અને આ ફળો લઈને પછી સનાતન ધામને પામે છે. આપણે એક દાખલો જોયો હતો, ગઈકાલે જ જોયો હતો. કયો દાખલો હતો? કે પહેલા ફળો પણ એમને મળ્યા અને પછી ભગવાનનું ધામ પણ મળ્યું. હરે કૃષ્ણ. કોણ કહેશે? હરે કૃષ્ણ. 1 2 3 4 5. ધ્રુવ મહારાજનો દાખલો જોયો હતો, 36,000 વર્ષ સુધી પૃથ્વીનું સામ્રાજ્ય મેળવ્યું. હરે કૃષ્ણ. તમે બધા સાંભળો છો ને? હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે શું કૃષ્ણ. કહેતા હરે હતા? કૃષ્ણ. હરે કૃષ્ણ. ચેટમાં જવાબ છે પ્રભુ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કિંજલ ચેટમાં માતાજીએ લખ્યું છે, ધ્રુવ મહારાજ. વાહ વાહ વાહ, થેન્ક યુ કિંજલ માતાજી. સરસ. તો ગોલોક વૃંદાવન જે છે એ આપણે જયારે અહીંયા આગળના આપણા જેને કહેવાય ધ્રુવ મહારાજે અહીંયા આગળનું સામ્રાજ્ય પૂરું કર્યું પછી વૈકુંઠ લોકમાં જવા મળ્યું. આપણે ભગવાનના ધામમાં જઈએ તો ભગવાનને શાંત ભાવે ભજી શકીએ. શાંત ભાવે ભજવું એટલે શું? ભગવાનના ગાય બનવું, ભગવાનના માટે વૃક્ષ બનવું જેને અટેલીને ભગવાન ઉભા રહે, અથવા તો પથ્થર બનવું જેના ઉપર માથું મૂકીને ભગવાન સૂઈ જાય. અને આપણા જેવું નથી, અહીંયા આગળ પથ્થર હોય કે ઝાડ હોય કે નદી હોય તો આપણને લાગે નિર્જીવ છે. ભગવાનના ધામમાં જે કંઈ પણ વસ્તુ છે બધું જ દિવ્ય છે. ભગવાનના ધામમાં એક સામાન્ય પથ્થર તરીકે, નદીના પાણી તરીકે પણ આપણે જો હોઈએ તો આપણે આમાં બધું જ જે આપણી બધી જ ઇન્દ્રિયો જે છે એના કરતા પણ વધારે સારી અને પાવરફુલ ઇન્દ્રિયો ત્યાં આગળ હોય આપણી, રાઈટ. એટલે શાંત ભાવે ભજી શકાય. પછી વાત્સલ્ય ભાવે, યશોદામાં કેવું આખા સૃષ્ટિના કંટ્રોલરને માં કંટ્રોલ કરે છે, રાઈટ. તો એવી રીતે ધામમાં જવા મળે આપણને. એટલે અંતકાળનો જે આ ભગવાને પાઠ કીધો આપણને, આપણે એને બરાબર યાદ રાખવું જોઈએ. ભગવાન કહે છે આખું જીવન જે કર્યું હશે એ જ છેલ્લે યાદ આવશે. એટલે આપણે આપણી પળોનો સારામાં સારો ઉપયોગ કરવો જોઈએ, રાઈટ. વચ્ચે બને તો બ્રેક લઈને ટ્રાય કરવો જોઈએ કે ભગવાનને યાદ કરી લઈએ. અને યાદ કરવાનું થોડું મુશ્કેલ છે, એટલે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે કૃષ્ણજી પોતે આવ્યા, ફરીથી આવ્યા. મેં ગીતામાં કીધું કે મને યાદ કરો, પણ યાદ કરવું કલિયુગમાં મુશ્કેલ થઈ જશે. એટલે હું કહેતો છું કે શું કરજો તમે? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ રામ રામ. એ કરતા જઈશું આપણે તો પછી યાદ કરવાનું જે છે ઓટોમેટિક બને. ભક્તિ કરવી મુશ્કેલ છે, પણ જીભથી મહામંત્ર બોલવો તો મુશ્કેલ નથી. ભલે ને ગમે તેવા વિચારો હોય મનમાં, પણ મહામંત્ર તો બોલી શકીએ ને. એલેક્ઝાન્ડર જે છે એ મૃત્યુ પામે તો શું કીધું કે મેં આટલું બધું કમાયું પણ મારા 2 હાથ ખુલ્લા રાખજો, બરાબર. એટલે ખાલી હાથે જન્મેલા છીએ અને ખાલી હાથે છોડવાની છે. તો આ સાથે આપણો જે
8મો અધ્યાય છે અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. બધાનો ખૂબ ખૂબ આભાર જોઈન થવા માટે. અને મને આશા છે કે તમે બધા ક્વિઝ ભરતા હશો અને અત્યાર સુધીની ક્વિઝ બરાબર ભરાઈ ગઈ હશે. ન ભરાઈ ગઈ હોય તો ભરી લેજો, પણ ક્વિઝ ભરજો એટલે છેલ્લે બધા 18 અત્યારની ક્વિઝ પૂરી થાય તમે સર્ટિફિકેટ લ્યો અને તમે આગળ લેવલ 2 માં પણ જોઈન કરી શકો, ભક્તિ પરીક્ષામાં પણ જોઈન કરી શકો. હરે કૃષ્ણ. પ્રભુજી, સર્ટિફિકેટ ને લઈને ક્લેરિફિકેશન છે. ઘણા બધા લોકોએ ક્વિઝ કરી પણ લીધી છે અને સર્ટિફિકેટ મોકલ્યા છે. તમને પણ મોકલ્યા હશે, મને પણ મોકલ્યા છે. હજી એક મેઇન સર્ટિફિકેટ છે, શ્રદ્ધાવાનનું સર્ટિફિકેટ છે. એ એને મળશે કે જે 18 ક્લાસ અટેન્ડ કરશે અને પછી ગ્રેજ્યુએશન સેરેમની હશે એ પણ અટેન્ડ કરવાની છે. એટલે આ મળી ગયું એટલે હવે આ પૂરું થઈ ગયું, સીધા લેવલ 2 માં આવશું એવું નથી. એટલે શ્રદ્ધાવાનનું સર્ટિફિકેટ પણ હજી મેળવવાનું છે બધા. પ્રશાંત દાણી પ્રભુએ મેળવ્યું છે સર્ટિફિકેટ. હરિબોલ, બહુ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ. પછી તમારું પોતાનું લાસ્ટ ટાઈમનું આનું હતું ને,